नमः विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतं पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। सद्गुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। तो आप हरे कृष्ण। So where are we? આજનું જે આપણું સેશન છે એ રેગ્યુલર કરતા વહેલું પૂરું થશે બીકોઝ આપણા સેશનમાંથી જે એક્સરસાઇઝ છે એમાંની એક એક્સરસાઇઝ આપણે ગઈ વખતે કરેલી હતી અને કોન્સેપ્ટનું ફોકસ સેમ છે ગયા વખતના આપણા સેશનમાં અને આ વખતના સેશનમાં કર્મયોગ અને કર્મ સંન્યાસ. એટલા માટે we'll be able to, I hope so, we'll be able to do early. અને પછી ટીચર્સ મીટિંગ છે તો we will have a discussion among teachers અને yeah, we'll start. શિલા પ્રભુપાદના ચરણ કમલોમાં પ્રણામ કરું છું અને શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણ કમલોમાં પ્રણામ કરું છું અને એમના પાસેથી આપણે આશીર્વાદ માંગીએ કે આપણી આ ભગવદ્ ગીતાની અને ભક્તિશાસ્ત્રી કોર્સની યાત્રા જે છે એ વધુ સુખમય આનંદમય અને આપણને કૃષ્ણજીના ચરણ કમલોમાં લઈ જવા માટે ખૂબ જ ફળદાયી સાબિત થાય. હરે કૃષ્ણ. યુનિટ 1 કહેવાય છે આને. પહેલા 6 ચેપ્ટર યુનિટ 1 છે. એમાં ભગવદ્ ગીતામાં જે ધર્મ છે એની ચર્ચા થઈ છે અને લેસન નંબર 5 છે આર્યો જેમાં કર્મયોગ કે જે કર્મ સંન્યાસ કરતા વધારે સારો કીધેલો છે એના વિશે આપણે જાણવાનું છે. આપણે ગયા લેસન 4માં શું જોયું તો આપણે કૃષ્ણજીની જે સૂચનાઓ છે પર્ટિક્યુલરલી જ્ઞાન ઉપર. જ્ઞાન શું છે તો કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એને મેજર ફિલોસોફિકલ અન્ડરસ્ટેન્ડિંગ અથવા સ્પિરિચ્યુઅલ નોલેજ કહેવામાં આવે છે. તો એના ઉપર આપણે જોયું હતું નંબર 1, રાઈટ. અને ગતાસુંશ્ચ નાનું સોચતી પંડિતા, રાઈટ. અને ફર્ધર આગળ આપણે જોયું હતું કે ધીર તત્ર ન મુહ્યતે, અને ધીર શબ્દની પણ આપણે વ્યાખ્યા કરી હતી. પ્રભુપાદના લેક્ચરમાં પ્રભુપાદ ધીર શબ્દને શું કહે છે આપણે શું ચર્ચા કરી હતી? ધીર મીન્સ વોટ? સોબર. સોબર મીન્સ વોટ?
જે નશામાં નથી, એ નશાથી નશો નથી કરે. શરીર છું એવો નશો નથી. યસ, અને ઇન ધેટ કોન્ટેક્સ્ટ વી આર ઓલ ઇન્ટોક્સિકેટેડ. આપણે બધા નશામાં છીએ કે આપણે શરીર છીએ અને એમાંથી બહાર આવવું. સો ધેટ ઇઝ ધીર. તો એની આપણે ચર્ચા કરી હતી. પછી કૃષ્ણજી છે અર્જુનના 3 પ્રશ્નોના અથવા તો 3 કારણોના સામે પોતાનો પક્ષ રજૂ કરે છે. અને ભગવદ્ ગીતાના ચેપ્ટર 2 ને શું કામ એને ગીતાનો સાર કહે છે એ આપણે ચર્ચા થઈ હતી. એકચ્યુઅલી ભક્તિ વિનોદ ઠાકુર મહારાજે એને ગીતાનો સાર કીધો છે. અને આપણે ચેપ્ટર 2 જે છે એને ડિટેલમાં સારી રીતે સમજીએ તો આપણે સમગ્ર ગીતાને સમજવા માટે આપણી જાતને તૈયાર કરી શકીએ છીએ. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ચેપ્ટર 2 ટાઈમ એન્ડ અગેન, રાઈટ. આપણે અહીંયા આગળ શ્લોકોના જોડકા બનાવીને આપણે આગળ વધીએ છીએ, રાઈટ. એટલે લગભગ 3 સેશનમાં, પહેલા સેશનમાં આપણે આઈ થિંક 11માં શ્લોક સુધી લીધું, પછી આપણે 12 થી આગળ લઈને 48માં સુધી લીધું, અને હવે આપણે 49 માંથી લઈને 3જા અધ્યાયના 9મા શ્લોક સુધી, એટલે એ રીતનું આપણે કવર કરીએ છીએ. છતાંય આપણે બધા શ્લોકના ભાવાર્થમાં ડીપમાં નથી જવાઈ શકાતું. પણ એવું એક્સપેક્ટેડ છે ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સ પાસેથી કે પોતે સેલ્ફ સ્ટડી પણ કરે અને એ જે શ્લોકા જે છે બધા એના ભાવાર્થ જે છે એને વાંચે. તમે 1-2 વાર વાંચ્યા હોય તો વધારે એક વાર પણ વાંચી શકો. એવું કહેવાય છે, પ્રભુપાદે સૂચના આપી છે, એટલીસ્ટ એક બુક 6 વાર વંચાવી જોઈએ, 6 times. ધેન વી હેવ અ રિલેશનશિપ વિથ ધેટ વર્ડ્સ. એ શબ્દો સાથેનો આપણો સંબંધ બંધાય છે અને એના કારણે આપણે પછી આગળ એમાં સારી રીતે પ્રીચિંગ કરી શકીએ છીએ. તમે થ્રુઆઉટ ભક્તિ શાસ્ત્રીમાં જોશો તો એપ્લિકેશન્સ આવશે. એક છે પર્સનલ એપ્લિકેશન. પર્સનલ એપ્લિકેશન એટલે કે આપણા જીવનમાં પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવાની વાતો. અને બીજું છે કે પ્રીચિંગ એપ્લિકેશન, કે જે તમે બીજાને કૃષ્ણજીના ચરણ કમળમાં લઈ આવવા માટે ઉપયોગમાં લાવી શકો એવી વાતો, રાઈટ. એટલે 2 પ્રકારની મુખ્ય એપ્લિકેશનોની ચર્ચા થશે. તો એટલા માટે આપણને ભાવાર્થ જાતે સ્વ અધ્યયન કરવું જોઈએ અને કાંઈક એવા પોઈન્ટ લાગે તો એને ચર્ચા પણ કરવી જોઈએ અને એનાથી આપણા ડાઉટ્સ જે છે એ દૂર થાય, રાઈટ. તો પ્લીઝ ડુ ધેટ. અને ધેન આપણે નેક્સ્ટ શું જોયું હતું કે કર્મકાંડ જે છે વેદોમાં જે આપેલું છે એની કૃષ્ણ કોન્શિયસનેસ સાથે શું લેવા દેવા છે, રાઈટ, એ આપણે જોયું હતું. અને પ્રત્યવાયો ન વિદ્યતે 2.40 અને વ્યવસાયાત્મિકા બુદ્ધિ, બહુ જ પ્રચલિત અને અત્યંત મહત્વનો શ્લોક 2.41. આ 2 વસ્તુ જે છે આપણે જોઈ હતી, રાઈટ. અને ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધૌન વિદ્યતે, પ્રત્યવાયોના વિદ્યતે અને વ્યવસાયાત્મિકા બુદ્ધિ. ઓકે, these are the 2 different verses which we have gone through. અને then next we come here કે ચેપ્ટર 2 નો આ ઓવરવ્યુ છે. એમાં આપણે શરીર નથી આત્મા, અર્જુન સરેન્ડર કરે છે. ઇનફેક્ટ પહેલા 10 શ્લોકો જે આપણે ગઈ નહીં એની આગલી વખતે જોયા હતા. અને એના પછી આપણે જ્ઞાન વિશે જોયું કે કૃષ્ણએ કીધું કે ભાઈ આપણે શરીર નથી આત્મા છીએ, એટલે તારી જે કરુણાની વાત છે એ બિલકુલ ગેરવ્યાજબી છે. તું કરુણા કોની ઉપર કરી રહ્યો છે? અને જો તું શરીર માટે તું એમ માનતો હોય કે આપણે શરીર છીએ તો તું ક્ષત્રિય છે અને તારે લડવાની જરૂર છે. જો તું એમ માનતો હોય કે તું શરીર નથી ને આત્મા છે તો એઝ એ સોલ, આત્મા તરીકે તારી ફરજ છે કે તું મારા આદેશનું પાલન કરે અને યુદ્ધ કરે. એટલે આઈધર ઓફ ધીસ ટુ યુ હેવ ટુ ડુ. એટલે બંને બાજુથી કૃષ્ણ જે છે એને લોક કરે છે, રાઈટ. પછી કર્મકાંડ વિશે જાણ્યું આપણે 2.31 to 37. એમાં એમને કીધું કે ભાઈ તું જીતીશ તો તને પૃથ્વીનું સામ્રાજ્ય મળશે અને હારી જઈશ તો અથવા તો મૃત્યુ પામીશ. હારી જઈશ એટલે સ્ત્રી કદી લડ્યા વગર, મતલબ કે યુદ્ધ ભૂમિમાંથી હારીને પાછો નથી જતો. આપણે વાત પણ થઈ હતી. કયા ઉદાહરણની વાત થઈ હતી? કોના ઉદાહરણની વાત થઈ હતી? એની રાણી એને પાછો મોકલે છે, યુદ્ધમાંથી હારીને પાછો આવે છે ત્યારે, કે મારો પતિ જે છે એ કાં તો જીતીને આવશે કાં તો મૃત્યુ પામશે. એટલે અત્યારે જે આવ્યો છે બહુ રૂપિયો લાગે છે, રાઈટ. તો then he goes back, he fights back and he wins, right? So I think Sursen or what, we can check back. But પ્રભુપાદે એમના લેક્ચરમાં આ સ્ટોરી કીધેલી છે.
સો that is very important કે ફોરેનર હતા ને પ્રભુજી? કોઈ ફોરેનર નું નામ હતું ને? ના, આપણા પશ્ચિમ બંગાળના જ હતા. સેન હતા. સેન મીન્સ બેંગોલી. સો ત્યારના કોઈ રાજા હતા, તો એના વિશે કીધું હતું. સો અર્જુને કીધું 2 હાથમાં લાડવા છે તારે, રાઈટ. પછી બુદ્ધિયોગ કર્મયોગ વિશે વાત થઈ કે તું મારા આદેશ પ્રમાણે કરીશ તો એનું તને કઈ પાપ નહીં લાગે, રાઈટ. 38 થી લઈને 53 શ્લોકમાં. અને સ્થિત ધીર મુનિ વિશે વાત કરે છે. હવે નાઉ ઓનવર્ડ્સ વી વિલ ગો થ્રુ ઇટ. અર્જુન નો પ્રશ્ન છે, એના જવાબમાં આ વાત આવે છે. સ્થિત પ્રજ્ઞશ્ચ કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિત ધી કિમ પ્રભાસેત કિમાસીત વ્રજેત કિમ. શું પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ જે છે એ કેવી રીતે હાઉ ઇઝ સિચ્યુએટેડ, એની શું પોઝિશન છે એકચ્યુઅલી સ્થિત પ્રજ્ઞની. સ્થિત એટલે એની સ્થિતિ શું છે. પ્ર એટલે કે પૂર્ણતા, એનામાં પૂર્ણતા છે. અને જ્ઞ એટલે કે જ્ઞાન છે એમાં. એટલે એની સ્થિતિમાં પૂર્ણ જ્ઞાન આવેલું છે, એટલે સ્થિત પ્રજ્ઞ. હે કૃષ્ણ, અર્જુન કહે છે કે જે દિવ્ય રીતે એની ચેતના જે છે દિવ્ય ધરાતલમાં હોય છે, એવી વ્યક્તિ જે હોય છે એના કયા લક્ષણો હોય છે, કેવી રીતે એને ઓળખવા એવા વ્યક્તિને. બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, કારણ કે જો આપણે આ રીતે રિયલાઇઝ કરી શકીએ તો આપણે એની મહત્વ સમજી શકીએ. અને આપણે જો મહત્વ સમજી શકીએ તો આપણે એનો આશરો લઈને આપણે પણ સ્થિત ધીર મુનિ અથવા તો આપણે પણ ભગવાનના ભક્ત બની શકીએ. એટલે કેવી રીતે ઓળખવા ભક્તને, અથવા તો જે સ્થિત પ્રજ્ઞ હોય એને કેવી રીતે ઓળખવા, એના લક્ષણો શું છે, કેવી રીતે બોલે છે, એની ભાષા કેવી હોય છે, કેવી રીતે બેસે છે, કેવી રીતે ચાલે છે. એટલે આ બધું અર્જુન પૂછી રહ્યા છે. એમાં તમે જુઓ તો અહીંયા યલોમાં હાઇલાઇટ કરેલા છે એ શબ્દો બહુ ઇમ્પોર્ટન્ટ છે. લક્ષણો, સિમ્ટમ, રાઈટ. પછી બોલવા ઉપર બહુ બધું ડિપેન્ડ છે, રાઈટ. બોલવું એટલે માત્ર શબ્દો નહીં, શબ્દો પાછળ રહેલો ટોન, શબ્દો પાછળ રહેલો આપણો પોતાનો જેને કહેવાય કે રિએક્શન્સ, આપણા શરીરના રિએક્શન્સ, રાઈટ. ભાષા, ડેફિનેટલી લેંગ્વેજ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને બેસવું મતલબ કે હાઉ હી થિંક્સ. બેસવું એટલે આપણી લિટરલ લેંગ્વેજમાં બેસવું નથી. બેસવું એટલે કે એ કેવી રીતે વિચારે છે. અને ચાલવું એટલે કે કેવી રીતે બિહેવ કરે છે, રાઈટ. ધેટ ઇઝ વોટ ઇઝ આસ્કિંગ, કેવી રીતે વર્તન કરે છે. તો કૃષ્ણજી જે છે એ લક્ષણો વિશે 55માં, એના ભાષા વિશે 56-57માં, કેવી રીતે એ કેવો સોચે છે અથવા કેવી રીતે સ્થિર છે એના વિશે 58 થી લઈને 63, એટલે કે લગભગ 6 શ્લોકોનો ઉપયોગ કરે છે. અને હાઉ હી બિહેવ્સ, હાઉ હી એક્ટ્સ, એના ઉપર કૃષ્ણજી 9 શ્લોકોનો ઉપયોગ કરીને સમજાવે છે. યસ, લેટ સમબડી રીડ ધીસ. વાણી એ કોઈ પણ માણસનો સૌથી મહત્વનો ગુણ છે. એવું કહેવાય છે કે જ્યાં સુધી તે બોલતો નથી ત્યાં સુધી મૂર્ખ શોધી શકાતો નથી. અને ચોક્કસપણે સારા પોશાકવાળા મૂર્ખને જ્યાં સુધી તે બોલતો નથી ત્યાં સુધી ઓળખી શકાતો નથી. 2.54 ભાવાર્થ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતે મૂર્ખને ઓળખવો એની પદ્ધતિ આપેલી છે. પ્રભુપાદ કહે છે વી કાન્ટ આઈડેન્ટિફાય. બોલે નહીં તો કશી ખબર ના પડે, પણ બોલે એટલે દાણા વેરાઈ જાય, કે છે ને એવી રીતે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે હાઉ ટુ નો. આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં હંમેશા બોલવાને મહત્વ આપેલું છે, રાઈટ. અને ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું છે કે અમારા આજ્ઞાએ હોય ગુરુ, બરાબર. દરેક વ્યક્તિએ કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન ફેલાવવાનું ચૈતન્ય મહાપ્રભુની આજ્ઞાથી પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ. નહીં તો બીજા ઘણા બધા આપણા સેક્ટ સંપ્રદાય આ તે બધું કહેવાય તો બહુ લિમિટેડ હોય કે ભાઈ ના ભાઈ તમારે બોલવાનું તમને ખબર ના પડે, આમ છે તેમ છે. પણ સ્ટીલ કૃષ્ણ કોન્શિયસનેસમાં આ વસ્તુની બહુ ઇમ્પોર્ટન્ટ આપેલું છે. તમને જે આવડે એ બોલો, જેવું આવડે એવું બોલો, પણ કારણ કે તમે કૃષ્ણ કોન્શિયસ છો, કારણ કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો, કારણ કે તમે હિયરિંગ તમારું ચાલુ છે, શ્રવણમાં તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો, તમે જે કંઈ પણ કહેશો એટલીસ્ટ બીજા જે લોકો જે બિલકુલ આધ્યાત્મિક જર્ની ચાલુ જ નથી કરી એ લોકો માટે ચોક્કસ પ્રકાશદાયક પુરવાર થશે, રાઈટ. ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે કોણ શુદ્ર અને કોણ ન્યાસી, જે કૃષ્ણ તત્વ જાણે એ જ જ્ઞાની ને એ જ ગુરુ, રાઈટ. એટલે એટલી ખબર. કીબા શુદ્ર કીબા શુદ્ર કીબા નાસી. બોલો બોલો આગળ. આખું નથી આવડતું. વિપ્ર જે હા
તો કૃષ્ણ તત્વ જાણે એ જ ગુરુ બની શકે. એટલે કે એ જ્ઞાની છે. એટલે મોટે ભાગે કૃષ્ણ ભાવનામૃતમાં તમે જુઓ તો બધા જ લોકોને એવું પ્રોત્સાહન આપવામાં આવે છે કે તમે બીજાને પ્રેરણા આપો, તમે હરે કૃષ્ણ મહામંત્ર જપે એની પ્રેરણા આપો, તમે ભગવદ્ ગીતા વાંચે, સાંભળે, બીજાને પ્રેરણા કરે એની તમે પ્રેરણા આપો. કારણ કે એ ડાયરેક્શનમાં આપણે જે કંઈ પણ બોલશું એ આ સંસારી લોકો ગમે તેટલી મોટી મોટી રોકેટ સાયન્સની વાતો કરે ને એના કરતા પણ સારી જશે, રાઈટ? બટ ઓબ્વિયસ છે, કારણ કે પેલું બધું ગમે તેટલું વાત કરે એ ઇન્દ્રિયોને સુખ આપનારું, અથવા તો જે કંઈ પણ વાત કરશું એ ટેમ્પરરી હશે. જે કંઈ પણ વાત કરશું ભલે ગમે તેટલું અજાયબી ભર્યું હોય, લાઈક પરમ પૂજ્ય રામાનિષ્ઠ પ્રભુ એમાં દાખલો આપે કે લાઈક હેરી પોટર છે, તો બધાને બહુ અજાયબી ભર્યું લાગે, બટ ઇટ્સ અ ફિક્શન, કલ્પના છે, રાઈટ? અને એના વિશે વાતો કરીને લોકો થાકે નહીં, હા હજી વાંચીએ એવું ને, હજી સાંભળીએ એવું ને, બટ ધેન અલ્ટિમેટલી વોટ, ઇટ્સ નથિંગ, ઇટ્સ મેન્ટલ કોન્કોક્શન, રાઈટ? પણ કૃષ્ણ વિશે સાંભળીએ તો, કૃષ્ણ વિશે વાતો કરીએ તો કે આહા કેટલું બધું આપણને એમની લીલાઓ વિશે, એમના ગુણ વિશે, એમના નામ વિશે ઘણું બધું બોલવાનું છે, ઘણું બધું સાંભળવાનું છે, ઘણી બધી ચર્ચા કરવાની છે, રાઈટ? અને એ બધું રિયલ છે. સો બોલવું એ જ જોઈએ કે જે કૃષ્ણના બાબતમાં હોય, ભગવદ્ ગીતાના બાબતમાં હોય, ભાગવતમના બાબતમાં હોય, ચૈતન્ય ચરિતામૃતના બાબતમાં હોય, અથવા તો ભગવાનના ભક્તોએ રચેલા સાહિત્ય, દાખલા તરીકે ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત, ઈશોપનિષદ, જે કોઈ પણ, ધેટ ઓનલી ઇફ યુ સ્પીક, તો આપણે જ્ઞાનીની કેટેગરીમાં આવીએ. ભલે ગમે તેટલું આવડતું હોય આપણે બોલીએ, દેટ ઇઝ અ જ્ઞાની કેટેગરી. પણ એ સિવાયની કંઈ પણ ચર્ચા કરતા હોઈએ તો એ બધી મૂર્ખની કેટેગરી છે. એટલે વી અવરસેલ્સ, આપણે પોતે પણ ક્યારેક આપણા દિવસમાં કેટલી વાર આપણે જે બીજી વાતો કરીએ છીએ મૂર્ખ તરીકે કરીએ છીએ. એટલે એવું નહીં કે આ મૂર્ખ એટલે બીજા મૂર્ખની વાત થાય છે, આપણી પોતાની જ વાત થાય છે, રાઈટ? એટલે વોટ વી ટોક અધર દેન કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ ઓલ ફૂલિશનેસ, and what we talk for Krishna consciousness is a knowledge, right? So with that context we have to understand we ourselves are full. આપણે બધા મૂર્ખ છીએ અને આપણે મૂર્ખતામાંથી આગળ વધીને જ્ઞાની બનવાનું છે. યસ, નેક્સ્ટ પ્રભુ. સ્થિત પ્રજ્ઞ કેવો હોય છે એના ઉપર છે. ચાલો વાંચો. તમામ દુઃખોને પ્રભુની દયા તરીકે સ્વીકારે છે. પોતાની જાતને તેના ભૂતકાળના દુષ્કર્મોને લીધે માત્ર વધુ મુશ્કેલી માટે લાયક માને છે અને તે જુએ છે કે ભગવાનની કૃપાથી તેના દુઃખ ઓછા થઈ ગયા છે. તેવી જ રીતે જ્યારે તે ખુશ થાય છે ત્યારે તે ભગવાનને શ્રેય આપે છે, પોતાને સુખ માટે અયોગ્ય માનીને. 2.56 પરપટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એકચ્યુઅલી એવું કહી શકાય કે જીવવા માટેની આપણને ગાઈડન્સ આપે છે આ પોઈન્ટમાં શ્રીલા પ્રભુપાદ, કે આપણે કેવી રીતે સ્થિત પ્રજ્ઞતાને આપણા જીવનમાં લાવી શકીએ, રાઈટ? જે કંઈ પણ દુઃખો આવે, રાઈટ? પાંડવો છે, પાંડવોના જીવનમાં કેટલા બધા દુઃખો આવ્યા છે, રાઈટ? અને એને બધા દુઃખોને ભગવાનની દયા તરીકે સ્વીકારે છે. ઓહ થેન્ક યુ, તમારી દયા છે આવી. દુઃખને કેવી રીતે દયા તરીકે સ્વીકારો? આપણને સ્વાભાવિક થાય, રાઈટ? દુઃખમાં કેવી રીતે દયા? તો આપણને ઘણા બધા દાખલા મળે છે. દાખલા તરીકે હરિદાસ ઠાકુર છે. હરિદાસ ઠાકુરને પેલો કાજી હોય છે એવું કહે છે કે ભાઈ તું મુસલમાન થઈને આ હરે કૃષ્ણ કરે છે, એ આપણી આખી જાત માટે બહુ જ નામોશી ભર્યું છે. આપણે અહીંયા આગળના સત્તાવાળા, એટલે એ વખતે બંગાળમાં નવાબોનું રાજ્ય હતું, અને આપણે આપણો ધર્મ ફેલાવીએ એના બદલે તું આ કાફીરોનો ધર્મ અંગીકાર કરે છે, તું આ બંધ કરી દે, નહીં તો તને પ્રાણ દંડ આપીશ. હરિદાસ ઠાકુર કે તમે બહુ મારા ભલું થઈને વાત કરો છો કે મારે મરવું ના પડે એટલા માટે કહો છો, પણ આમાં શું છે કે હવે મારી વાત મારા કંટ્રોલ બહારની જતી રહી છે. આ જીભ છે ને એ કંટ્રોલમાં રહેતી જ નથી, એટલે 24 અવર્સ હરે કૃષ્ણ કરે જ જાય છે. તો કાજી કે એમ તું નહીં માને, નહીં તો કે એને બજારે લઈ લઈને એને ચાબુક વીંઝવાની સજા કરી, અને છતાંય એ ચાબુક ખાઈને પણ એ હરે કૃષ્ણ જ ચાલુ હતું, ને મોં ઉપર હાસ્ય હતું, ને જે મારવા વાળા હતા એમના માટે એમના મનમાં સારો ભાવ હતો. એટલે અને એમને સ્વીકાર્યું કે આ પ્રભુની દયા છે. આ બહુ રેર વસ્તુ છે, રાઈટ? કુંતી મહારાણી પણ શું કરે છે, એમની પ્રાર્થના આપણે ભાગવતમમાં આગળ આવે તો કુંતી મહારાણી એવી પ્રાર્થના કરે છે કે ભગવાન પેલા બધા દુઃખો ફરીથી આપો, કે લાક્ષાગૃહમાં અમને બાળ્યા હતા, ભીમને ઝેરનો લાડવો ખવડાયો હતો, અમને રાજપાટ અમારું લૂંટી લીધું હતું,
બધા જ દુઃખ આપ્યા હતા, એ બધા દુઃખ ફરીથી આપો, કારણ કે એ તમારી દયા હતી, જેથી કરીને અમે તમને યાદ રાખી શકીએ. આ એક એંગલ છે કે દુઃખ આવે છે તો ભગવાન વધારે યાદ આવે છે, એ રીતે એમને યાદ કરવા. બીજો એક એંગલ એ છે કઈ રીતે યાદ કરવા, તો કે જે કંઈ પણ મને દુઃખ આવ્યું છે એ બહુ ઓછું આવ્યું છે. એકચ્યુઅલી તો હું આનાથી વધારે દુઃખને લાયક છું. સુડીનો ઘા મારો 100થી ટળી રહ્યો છે. મારા કર્મો તો બહુ ખરાબ હશે અને છે કે જેના કારણે હું આનાથી વધારે દુઃખને લાયક છું. એટલે આ એક બીજો એંગલ છે. અને એટલા માટે ભગવાનની દયા તરીકે સ્વીકારે છે કે ભગવાન તમે મને આટલું ઓછું દુઃખ કરી આપ્યું છે. એકચ્યુઅલી મારું દુઃખ બહુ વધારે છે. અને એકચ્યુઅલી ફેક્ટ એવી જ છે. કૃષ્ણજી જ્યારે કોઈના પણ જીવનમાં દાખલ થાય છે અથવા ભક્તિ માર્ગમાં કોઈ પણ દાખલ થાય ત્યારે એને જે કંઈ પણ દુઃખ પડવાનું હોય ને એનું બહુ જ જેને કહેવાય કે 1000મો કે 1,00,000મો ભાગ જ એને મળતો હોય છે. બાકી એને પોતાને જે ભોગવવાનું હોય છે એનાથી ઘણું ઓછું એ ભોગવે છે. એટલે હંમેશા ભક્ત ભગવાનની દયા માને છે કે હા મને દુઃખ આવ્યું તો ભગવાનની દયા છે. બે રીતે, એક તમને યાદ કરું અને બીજું જે દુઃખ છે એ મારી લાયકાત છે એના કરતા ઘણું ઓછું છે. બરાબર. અને બીજું કે જે કંઈ પણ આવ્યું છે એ મારા દુષ્કર્મોને કારણે આવ્યું છે. ત્રીજું કે જ્યારે જીવનમાં આનંદ આવે છે, સુખ આવે છે, ખુશી આવે છે, ત્યારે એવું કે છે કે આ ખુશી જે છે ભગવાને મોકલાયેલી છે. એકચ્યુઅલી હું આ સુખ માટે લાયક તો નથી, રાઈટ. મને બહુ બધું ધન સંપત્તિ માન બીજું કંઈ પણ મળે તો એમ થાય, ઇવન સેવા પણ મળે તો કે હું આ સેવાને લાયક નથી, પણ ભગવાને કૃપા કરીને મને આ સેવા આપી છે એટલે હું આ સેવા કરી રહ્યો છું. એટલે આ બંને રીતે પોતાને સુખ માટે અયોગ્ય માને છે, દુઃખ માટે પોતાને બરાબર યોગ્ય માને છે, ઉલટા વધારે દુઃખ માટે યોગ્ય માને છે. એ રીતે કરીને ભગવાનને દયા તરીકે સ્વીકારે છે. ધીસ ઇઝ ધ ક્વોલિટી ઓફ સ્થિત પ્રજ્ઞા, રાઈટ. એટલે આમ જોવા જાવ તો એ ભક્તની ક્વોલિટી છે. અને આ મેન્ટલ એટીટ્યુડ હોય તો એવું લાગે કે સંસારના કાંઈ પણ ઇસ્યુઝ હોય ને તો એ ઇસ્યુઝ આપણે બહુ સરળતાપૂર્વક પાર કરી શકીએ. અને આપણને ભગવદ્ ગીતા ના શબ્દો જો યાદ આવે તો કે ભાઈ સંસાર છે દુઃખાલયમ અશાશ્વતમ છે, રાઈટ. અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, ભગવાને કીધું જ છે. તો આ બે સેન્ટેન્સ પણ આપણને યાદ આવે તો વી કેન બીકમ સ્થિત પ્રજ્ઞ. એટલે આપણે જોઈએ ઘણી વાર કૃષ્ણા કોન્શિયસનેસમાં આપણને ઘણા બધા એવા ભક્તો મળે કે આમ જોવા જાવ તો એકેડેમિકલી બિલકુલ એજ્યુકેટેડ ના હોય, બહુ નાની ઉંમરે ભણવાનું છોડી દીધું હોય, પણ એમની જયારે વાતો સાંભળીએ ને તો આપણને એમ થાય ઓ માય ગોડ કેટલું બધું રિયલાઇઝેશન છે એમનું. આપણે આ ચર્ચા કરીએ છીએ પણ એમને પોતે જીવનમાં ઉતારેલું હોય છે. ઘણા બધા કષ્ટ પડ્યા હોય પણ એમ જ માને કે ભગવાનની બહુ દયા છે. એવા દરેક ને કોઈને કોઈ એવા ભક્ત તો મળ્યા જ હશે કે લાગે કે આ ફિલોસોફી તો આ જીવી રહ્યા છે. આપણે કદાચ એની વાંચી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ, પણ એ લોકો તો જીવી રહ્યા છે, જીવતા જીવ, રાઈટ. એવા ભક્તોનો પરિચય થાય. આપણે ક્યારેક ટેમ્પલમાં જઈએ, યાત્રામાં જઈએ કે કોઈ પણ રીતે આપણે સંપર્કમાં આવીએ ત્યારે આપણને લાગે, ધામમાં આપણે જોયા હોય ઘણા બધા ભક્તો, દે આર સો હમ્બલ. સનાતન ગોસ્વામીને શરીર પર ગુમડા થયા હતા તો સનાતન ગોસ્વામી જે છે એવું કે છે કે હું છે ને અહીંથી જતો રહું, કે એટલે જગન્નાથપુરીમાં આવ્યા હતા ચૈતન્ય મહાપ્રભુને મળવા, તો કે હું અહીંથી જતો રહું કારણ કે મારો રોગ છે ને એ ચેપી લાગે છે જરા. એટલે કદાચ પ્રભુને, કારણ કે ચૈતન્ય મહાપ્રભુ મને જોઈને ખૂબ પ્રેમથી મને ભેટે છે અને એટલા માટે એમને લાગી જાય તો તકલીફ પડે એટલે હું જતો રહું. એટલે ચૈતન્ય મહાપ્રભુની સાથે જે લોકો હતા એ બધાએ કીધું કે હા વાત તો સાચી લાગે છે, તમે જતા રહો. એટલે જવાનું નક્કી કરે છે, તૈયારી કરે છે. ચૈતન્ય મહાપ્રભુ બોલાવીને કહે છે, હે તને શું લાગે છે કે તું આ રીતે જતો રહીશ કે, અને આ તને કોણે કીધું, નામ આપ મને. બધાને કે હું એકદમ દંડો લઈને પાછળ પડું છું કે નહીં ચાલે, તારો દેહ તો દિવ્ય છે કે, રાઈટ. યોર બોડી ઇઝ ડિવાઇન, ઇટ ઇઝ નોટ પંચમહાભૂતનું શરીર નથી, રાઈટ. એટલે લાઈક ધેટ એમને પોતાને ગુમડા થયા તો એ પોતે પણ એ જ ભાવમાં હતા. ખાલી એટલા માટે જવા માંગતા હતા કે મહાપ્રભુને દુઃખ ના થાય. બાકી હી વોઝ ઓલવેઝ ઇન ટ્રાન્સેન્ડેન્ટલ બ્લિસ. અને એવું તો ઘણા બધા એક્સપિરિયન્સમાં મળે જ છે કે મોટા મોટા ઓપરેશન હોય ને લોકો જે છે એવું કહે કે ભાઈ મારે એનેસ્થેસિયા નથી લેવા, રાઈટ. ઘણા બધા એવા દાખલા છે. એનીવે વી મૂવ ફોરવર્ડ. એક બહુ સરસ ઉદાહરણ આપે છે પ્રભુપાદ અહીંયા આગળ, કાચબાનું ઉદાહરણ આપે છે કે જ્યારે અર્જુનનો પ્રશ્ન છે કે કિમ અસેત, કેવી રીતે એ બેસે છે. એટલે બેસવાનો મતલબ અહીંયા આગળ આપ્યો છે કે માનસિક રીતે પોતાની ઇન્દ્રિયોને કેવી રીતે
કંટ્રોલમાં રાખી શકે છે. બેસવાનો મતલબ એટલે સામાન્ય જયારે ભગવદ્ ગીતા લોકો સમજતા હોય, વાંચતા હોય, ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો એમ લાગે કે બેસે એટલે કેવી રીતે બેસતો હશે, આમ ટટ્ટાર બેસતો હશે, વળીને બેસતો હશે, ટેકો લેતો હશે, ટેકો નહીં લેતો હોય. ના, ધેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. બેસતો હશે મીન્સ કે એ માનસિક રીતે પોતાની ઇન્દ્રિયોને કેવી રીતે કંટ્રોલમાં રાખી શકે છે. અને એના માટે પ્રભુપાદ જે છે બહુ સરસ ઉદાહરણ આપે છે. કાચબાનું ઉદાહરણ આપે છે કે કાચબો જે છે એ જેવી રીતે જરૂર હોય ત્યારે એના જે પગ હોય બહાર કાઢે છે, પગને માથું, અને જયારે એને ભય લાગે ત્યારે બધું અંદર કાઢી દે, અને પછી એના ઉપરથી ગમે તેટલું વજન પસાર થાય તો બી એને કાચબાને કશું થાય નહીં. રાઈટ? એવી રીતે ભગવાનનો ભક્ત અથવા સ્થિત પ્રજ્ઞ જેને કહેવાય એ વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને જરૂર ઉપયોગ કરે છે. બરાબર? ઉપયોગ નથી કરતો એવું નહીં, એનો ઉપયોગ કરે છે, પણ બધી જ ઇન્દ્રિયો જે છે એ ભગવાનની સેવા માટે ઉપયોગ કરે છે. અને જેવું સેવા પૂરી થઈ ઇમિડિયેટલી ઇન્દ્રિયો અંદર, રાઈટ? નોટ અ સિંગલ મોમેન્ટ હી વિલ કીપ હિઝ સેન્સીસ આઉટ. બરાબર? આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણે બધાએ સમજવાનું. અહીંયા આગળનું એક સરસ સ્ટેટમેન્ટ છે. somebody can read it. Is very small one from Purport. Yes. બોલો કીર્તિ. શ્રેષ્ઠ ઉદાહરણ અહીં સુયોજિત કાચબો છે. કાચબો કોઈ પણ ક્ષણે તેની ઇન્દ્રિયોને બંધ કરી શકે છે અને ચોક્કસ હેતુઓ માટે કોઈ પણ સમયે તેને ફરીથી પ્રદર્શિત કરી શકે છે. તેવી જ રીતે કૃષ્ણ ભાવના ભાવિત વ્યક્તિઓની ઇન્દ્રિયોનો ઉપયોગ ભગવાનની સેવામાં અમુક ચોક્કસ હેતુ માટે થાય છે અને અન્યથા પાછી ખેંચી લેવામાં આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. રાઈટ? આપણે ઘણી વાર એવું કહીએ કે ધીમે ધીમે આપણો ટેસ્ટ જે છે એ આખો એની ડાયરેક્શન બદલાતી જાય. કે કોઈ એમ કે તમારે મૂવી જોવા આવું છે તો તમને બે ઘડી એમ લાગે કે નહીં, this is not my area of interest. So many other places. Just an example. Okay. બીજું એક ઉદાહરણ અહીંયા આગળ આપ્યું છે કે સોરી આ ફોટો જરા હેઝી છે, પણ મદારી હોય એ જેવી રીતે સાપને કંટ્રોલ કરે છે. રાઈટ? તો જો ઇન્દ્રિય પરત્વ માણસ હોય, મોટા ભાગના લોકો જે હોય જે ભગવદ્ ગીતાના બહુ ક્લોઝ કોન્ટેક્ટમાં ના આવ્યા હોય, એની ઇન્દ્રિયો જે હોય એ લૂઝ મૂકેલી હોય. રાઈટ? એટલે જ્યાં જે જોવે, કંઈક સારું ખાવાનું જોવે તો તરત એની જીભ લલચાય. રાઈટ? કંઈક સંગીત એવું સાંભળે તો એને એવું લાગે કે આ જ સાંભળ્યા કરું. રાઈટ? બટ ભગવાનનો ભક્ત હોય છે એને બહુ ક્લિયર હોય છે કે પ્રભુપાદ એનો દાખલો આપે કે એની ઇન્દ્રિયો હોય છે એવું નથી, પણ જેવી રીતે સાપ હોય એનું ઝેર કાઢી લે પછી સાપ ગમે તેટલો ડંખ મારે તો કાંઈ થાય નહીં, એવી રીતે એની ઇન્દ્રિયો જે છે એ ધાર વગરની બની જાય છે. એટલે ઇન્દ્રિયો એને પરેશાન નથી કરી શકતી. એને ડંખ મારે પણ એને બિલકુલ એનાથી વેદના ના થાય કે એને બીજું કોઈ નુકસાન થતું નથી. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ. કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને નય યહી કૃષ્ણ તત્વ વેતા સહી ગુહય. કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને નય યહી કૃષ્ણ તત્વ વેતા સહી ગુરુ હૈ. બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ. સો યસ, હવે આપણે એક ગ્રુપ એક્સરસાઇઝ છે. We will have how many people? We are 12, એટલે 11 people. So we can have 3 groups max. બરાબર? 4 groups કરશું તો it will be quite small. બેઝિકલી શું કરવાનું છે તો તમારા પોતાના અનુભવમાંથી એક ઉદાહરણ આપવાનું છે. આઈધર તમે ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો હોય પણ એ નિષ્ફળ રહ્યો હોય, અને બીજું કે તમે એવા વાતાવરણમાં હો અથવા એવા એક્સપિરિયન્સમાંથી પસાર થઈ રહ્યા હો કે તમે તમારા ઇન્દ્રિયોના ભોગ વિશે, આનંદ વિશે સંપૂર્ણપણે ફર્ગેટફુલ બની ગયા હો. એટલે કે તમે ભૂલી ગયા હો કે મારે મારી ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવી છે. 2 અલગ અલગ પ્રસંગ છે અને એને કઈ સિક્વન્સમાં તમારે ડિસ્કસ કરવાના છે. તો સૌથી પહેલું તો તમારો એક્સપિરિયન્સ શું છે. રાઈટ? એક્સપિરિયન્સમાંથી તમે શું સાર ગ્રહણ કર્યો અને એને તમે એ એક્સપિરિયન્સ પછીના જીવનમાં એઝ અ પ્રિન્સિપલ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કર્યો. રાઈટ? 3 સ્ટેપમાં તમારે કહેવાનું છે. રાઈટ? સૌથી પહેલું છે કે શું એક્સપિરિયન્સ હતો, બીજું છે કે એક્સપિરિયન્સમાંથી તમે શું ઇસેન્સ લીધો, શું સાર લીધો, અને ત્રીજું કે આફ્ટર ધેટ એક્સપિરિયન્સ તમે બાકીના જીવનમાં એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો, કરો છો, વોટ એવર ઇટ ઇઝ. રાઈટ?
એટલે આ જે પ્રોસેસ છે, આ 3 સ્ટેજમાં વિચારવાની જે પ્રક્રિયા છે એને એક્સપિરિયન્શિયલ લર્નિંગ કહેવામાં આવે છે. EXPRIENTIAL એક્સપિરિયન્શિયલ અને લર્નિંગ. બરાબર. એટલે અનુભવમાંથી શીખવાનું. અનુભવમાંથી કેવી રીતે શીખવાનું? તો પહેલા અનુભવ શું હતો, અનુભવમાંથી શું સાર આવ્યો અને એ સારને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરશું. ધીસ આર ધ 3 ડિફરન્ટ પાર્ટ્સ, રાઈટ. તો બે અગેન જસ્ટ ફોર ધ રિપીટેશન, ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોય, રાઈટ. અને નંબર 2 કે ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાનું તદ્દન ભૂલી જ ગયા, એવો ટાઈપનો એક્સપિરિયન્સ, રાઈટ. સો આઈધર ઓફ ધેટ યુ કેન ડિસ્કસ. I will be distributing into the groups. Hope all are alive. Yeah. Okay. So breakout rooms, we will have breakout rooms, auto breakout. Okay. Assign automatically, include co-host. Yes, co-host will be also in the breakout room. And how many rooms will create? We are 12, so 11. 3 3s are 9 and 4, if we consider 4 3s are 12. So a group ma બે હશે. We can have 4 groups also, right. અને કે કરવાનું છે શું કે તમારે ઇન્ટરનલ ડિસ્કસ કરવાનું, તમારા ગ્રુપમાંથી એક વ્યક્તિએ પછી બાકીના એક કે બે વ્યક્તિ જે કોઈ પણ હોય એનું પણ પ્રેઝન્ટ કરવાનું છે, રાઈટ. ઇટ ઇઝ લાઈક ધેટ. તો એક વ્યક્તિ પ્રેઝન્ટ કરશે અને આ વખતે નામ પણ બોલવાના કે આમના પાસેથી આ ઇનપુટ મળ્યું છે, આમના પાસેથી આ ઇનપુટ મળ્યું છે, લાઈક ધેટ. ઓકે, હોપ ઇટ ઇઝ ક્લિયર છે. એની ક્વેશ્ચન્સ? નહીં? Okay. Open all rooms. It will be 5 minutes discussion. તમારે રૂમમાં જોઈન કરવાનું છે ને, એટલે તમને એક બટન આવ્યું હશે નિયતિજી. યા
હરે કૃષ્ણ. Yes, we have ended the room. It will be 1 minute, 60 seconds અચ્છા, for others to join back. Once they join, then we will start the feedback session. This is very important, actually, a very good way of interacting. And these realizations are helping us and each other to know how to come out of so many issues, in Krishna consciousness. So it is very important. Yes. So team number 1 કઈ હતી? એટેન્ડન્સ લિંક ફરીથી મૂકો ને પ્રભુ. હાજી, શ્યોર. ટીમ નંબર 1 માં કોણ કોણ હતું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હું દીપ્તિ માતાજી અને નિયતિ માતાજી. હા, તો તમે કોણ રિપ્રેઝન્ટ કોણ કરવાનું છે? દીપ્તિ માતાજી રિપ્રેઝન્ટ. યસ, દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો અમારે ગ્રુપમાં એવી ડિસ્કશન થઈ કે મેં છે ને ચા છોડી, તો મને આમ બહુ ચાનું એડિક્શન, એમ 30 વર્ષથી આપણે પીતા હોય તો એકદમ એક ઝાટકે છોડી દેવી, પણ ધીમે ધીમે ખબર પડી કે આપણે આ ઘોરે બેઝિક પ્રિન્સિપલ છે ને એમાં ચા આવે છે તે મૂકી દીધી. ભગવાનને એવી પ્રાર્થના કરી હતી, ભગવાન મને હેલ્પ કરજો કે આટલા વર્ષથી પીવું છું ને એક દિવસે ચાલતું નહોતું, એમ અડધો ટાઈમે ન પીધી હોય, સવારે જોઈ સાંજે જોઈ, એટલે ભગવાને હેલ્પ કરી. અને કોઈ કેટલું એમ માથું દુખે ને આમ ન મજા આવે, મૂડ ન રહે, પણ એવો કઈ પ્રોબ્લેમ નથી અને એકદમ ઇઝીલી છૂટી ગઈ એમ એક જ દિવસમાં. અને પછી હવે કોઈ દિવસ ફ્યુચરમાં એમ ન થાય એમ કે બાજુમાં કોઈ બેસીને ચા પીતું હોય તો કે મારે પીવી છે એમ. તો ભગવાન એટલી હેલ્પ કરીને સરસ. અને એમ શીખવા મળ્યું કે ઇન્દ્રિય છે આપણે જેમ કહીએ એવી રીતના એમ કરે, આપણે કંટ્રોલ કઈ રીતના કરવો, એમ કે બીજી ગમે એ વસ્તુ હોય તો હવે આપણે એની ઉપર કંટ્રોલ કરી શકીએ, એમ કે આ વસ્તુ વગર ચાલે નહીં એવું નથી એમ. એ એક શીખ બોધ મળ્યો, લેસન શીખવા. ને પછી કલ્પના માતાજીએ એવું કીધું હતું કે એમને ક્લાસ હતા સવારે અને યુથની બેચ સાંજે, અને પછી પીજી કરતા હતા, પોસ્ટ ગ્રેજ્યુએશન અને જોબ ભેગું કરતા હતા. તો બધું એમના માટે મેનેજ કરવું ટફ હતું, એમ કે કોરોના હતું, બધું ઓનલાઈન હતું તો એ કરતા હતા, પણ રેગ્યુલર સ્કૂલ ચાલુ થઈ તો પછી એમના માટે ટફ હતું. એટલે એમને પછી જોબ છોડી દીધી એમ અર્લિયર ડિસિઝન લઈને, અને હવે કૃષ્ણ ભગવાનની દયાથી બધું રેગ્યુલરી મેનેજ કરે છે. અને હવે તો ભક્તિ સદાચાર્ય સરસ રીતે લે છે, અમે રેગ્યુલર એટેન્ડ કરીએ છીએ ક્લાસ તમારા. એટલે અને નિયતિ માતાજી છે એમનો એવું હતું કહેવાનું કે એ છે એમના અર્લિયર મેરેજ થયા હતા અને એમના હસબન્ડ છે એ માનતા હતા કૃષ્ણ કોન્શિયસનેસમાં, એટલે એ થોડા ફૂડી ને મૂવી જોવાનો શોખ ને એવું બધું હતું. અને એમના હસબન્ડે જે ફર્સ્ટ મુલાકાત હોય એમાં જ કહી દીધેલું કે એવો એમને ઓછો શોખ છે, અને એ રંગમાં રંગાઈ ગયા અને અત્યારે આપણી સાથે લેવલ 4 માં છે. ને એમને ભગવાન એટલી દયા કરી કે એમની મરસી મળી કૃષ્ણજીની, અને બધું એમનાથી છૂટી ગયું, ચાય છૂટી ગઈ. પણ એમને મારા જેમ ચાનું એડિક્શન હતું. તો એવી રીતના અમે ત્રણેય લેડીઝે ટોક કરી ને અમારી ગ્રુપ ડિસ્કશન એવી હતી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે ઇટ્સ વેરી રેર, તો જનરલી લોકો છોડી નથી શકતા. અને બીજું કે વાતાવરણ પણ તમને ના મળે, એટલે વાતાવરણ મળવું એ પણ ભગવાનની કૃપા હોય તો જ મળે, નહીં તો યુ ડોન્ટ ગેટ ધેટ સપોર્ટિવ એન્વાયરમેન્ટ. અને આખી જિંદગી એની પાછળ જ જાય. લોકો ઇવન યાત્રામાં પણ આવે તો શોધતા રહે કે ચા ક્યાં આગળ મળશે. લાસ્ટ ટાઈમ મને એક વખત મુંબઈથી ફોન આવ્યો હતો, તો કે અમારે 6 જણાના ગ્રુપને આવવાનું છે. તો મેં કીધું આવો, તો કે મેં કીધું તમે કયા ક્લાસમાં જોઈન થાવ છો? એટલે કે અમે આમ તો હિન્દીમાં છીએ પણ ગુજરાતી ગ્રુપની સાથે આવું છે. બધું આવો તો કે એક જ પ્રોબ્લેમ છે, સવારે ચા મળશે કે નહીં. ઇટ્સ વેરી ડિફિકલ્ટ. અને દેન દે કુડ નોટ જોઈન. That is not in ISKCON યાત્રા, it starts at 4 o'clock. ઓહો, 4 વાગે ઉઠવું પડશે. બધું તમને ઉઠવું નહીં પડે, તમે જાતે જ ઉઠી જશો. ત્યાંનું વાતાવરણ એટલું બધું એનર્જેટિક, ડાયનેમિક હશે. You need not to, but then they could not. But yes, very important છે કે કૃષ્ણ હેલ્પ્સ. આપણા મનોબળ કરતા પણ વાતાવરણ બહુ મહત્વનું છે. એસોસિએશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વિથ whom you are living is very important. ખાસ કરીને પ્રભુપાદ સાથે જીવવું પડે. પ્રભુપાદ સાથે કેવી રીતે જીવાય? એમની બુક્સ વાંચીને, એમની બુક્સ ઉપર ચર્ચા કરીને. જ્યારે એમની સાથે જીવીએ તો એમની શક્તિ આપણામાં આવે. યસ, હુ ઇઝ ધ નેક્સ્ટ ગ્રુપ? ગ્રુપ નંબર 2. જી, ગ્રુપ નંબર 2 મારું છે. યસ પ્રભુ. કોણ કોણ હતા તમારા? અમે 3 જણા હતા. અલ્પા માતાજી, અલ્પા ગોર માતા, આરતી માતાજી, અલ્પા ગોર માતાજી અને માયસેલ્ફ. યસ.
તો સૌપ્રથમ હું આપણે અલ્પા માતાજીનો અનુભવ વર્ણવીશ. એમણે પોતાનો સ્વ અનુભવ વર્ણવેલો કે જેમાં કેવી રીતે એમણે નિષ્ફળતામાંથી કેવી રીતે પોતાની ઇન્દ્રિય ઉપર સંયમ મેળવેલો અને જીવનમાં એ રીતે અત્યારે આગળ વધે છે. તો એમણે કીધેલું કે એમના મેરેજ થઈ ગયા પછી એમને 2 બાળકો હતા અને 2 બાળકો છે અત્યારે, અને 2 બાળકો પ્રત્યે એમને ગુસ્સો આવતો અને પોતાના ગુસ્સો ઉપર એટલે કે ક્રોધ ઉપર એમણે કાબુ નહોતો. અને આસ્તે આસ્તે જે પ્રમાણે એમને રામાયણ ને બધું પણ વાંચવાનો હેબિટ હતી અને જેમ જેમ એ પોતે એના જીવનકાળમાં આગળ વધ્યા અને એમને બધું સમજાણું કે આપણે ક્રોધ ઉપર કાબુ મેળવવો જોઈએ અને ગુસ્સો ન કરવો જોઈએ, પર્ટિક્યુલરલી બાળકો ઉપર. તો જેમ પ્રમાણે આધ્યાત્મિક જ્ઞાનમાં રામાયણ વાંચીને બધું જ્ઞાન મેળવીને આગળ વધ્યા અને એ રીતે પછી એમણે પોતાના ઉપર આસ્તે આસ્તે ક્રોધ ઉપર અને ગુસ્સા ઉપર કાબુ મેળવ્યો અને આજની તારીખમાં એમણે ઘણો ઇન્દ્રિય સંયમ મેળવેલો છે અને ક્રોધ અને કાબુ ઉપર મેળવેલો છે ઉપર એમણે. તો આ એમના આરતી માતાજીનો અનુભવ હતો. અને હવે અલ્પાગોર માતાજીનો અનુભવ કહું છું. અલ્પાગોર માતાજીએ કીધું કે ભાઈ એમણે જયારે આ ભગવદ્ ગીતા લેવલ 1 કોર્સ શરૂ કર્યો ત્યારે એમણે પોતે એક પણ માળા નહોતા કરતા. એમનો પણ અનુભવ એ ટાઈપનો છે કે ભાઈ એમણે પણ નિષ્ફળતામાંથી કેવી રીતે ઇન્દ્રિયોને સંયમ કરી અને આજની તારીખમાં 16 માળા સુધીની યાત્રા એમણે સફળતાપૂર્વક પાર કરી અને અત્યારે નિયમિત રૂપે 16 માળા કરે છે. તો પહેલા એમનો અનુભવ હતો કે જ્યારે ગીતા લેવલ 1 એમણે કોર્સ જોઈન કર્યો ત્યારે એક પણ માળા નહોતા કરતા. અને જે પ્રમાણે આપણા ભગવદ્ ગીતા લેવલ 1 માંથી આપણો એક ઉદ્દેશ છે, જે નમનીસા દાસ પ્રભુજીનો પણ એક લક્ષ્ય છે કે એટલીસ્ટ બધા પાર્ટિસિપેન્ટ એક માણસ કરવાનું શરૂ કરે. જે એ રીતે આપણે બધા લેવલ 1 માં બી આપણે બધા પાર્ટિસિપેન્ટને કહીએ છીએ કે તમે ગમે તેટલી માળા કરતા હો બરાબર છે, પણ જો ન કરતા હો તો એક માળાથી તમે શરૂઆત કરો. તો એ રીતે પછી ક્લાસમાં બી આપણે માળા કરવાનું ઘણીવાર આપણે આયોજન કરીએ છીએ ને કરીએ છીએ. તો એ રીતે અલ્પાગોર માતાજીએ પણ જોયું કે લેવલ 1 માં અલગ અલગ રીતે બધા લોકોને આપણે માળા કરવાનું શરૂઆત કરી. ત્યાર પછી એમણે પણ પોતાનો દ્રઢ નિશ્ચયપૂર્વક એક માળામાંથી આજની તારીખમાં 0 માળામાંથી આપણે કહીએ તો 0 માળામાંથી એક માળા લેવલ 1 માં કરી અને એક માળામાંથી આસ્તે આસ્તે કરીને દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે 16 માળા સંપૂર્ણ રીતે સરસ રીતે પોતે અને પણ સાથે પૂરેપૂરું કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલની સાથે કરે છે. કારણ કે એમના કહેવા પ્રમાણે એ બી માળા કરતી વખતે આપણે સરસ રીતે ધ્યાનપૂર્વક બેસવું એ પણ બહુ કઠિન છે. તો એ પણ આજે 16 માળા પણ એ સરસ રીતે ધ્યાનપૂર્વક અને નિયમિત રૂપે કરી શકવામાં સફળ થયેલા છે પોતાના ઇન્દ્રિયો પર સંયમ રાખીને. અને મારો પોતાનો અનુભવ છે કે ભાઈ મેં એ લોકોની સામે જે વર્ણવેલો કે ભાઈ નાનપણમાં અમારા લોકોનું ક્લાસ 10 થી એક ફ્રેન્ડ્સનું ગ્રુપ બનેલું હતું, 10 થી 12 જણાનું ગ્રુપનું. અને એ લોકો અમે લોકો દર સન્ડે મળતા અને સન્ડે મળતા અમે લોકો કાં તો અલગ અલગ જગ્યાએ જતા, કોઈ આંટો મારવા જતા, ફરવા જતા અને રેસ્ટોરન્ટમાં અમે બધા સાથે ડિનર કરતા. કેવી રીતે અમારો પ્રોગ્રામ રહેતો. એ લગભગ 2 વર્ષ સુધી ચાલ્યું, 11-12 સુધી ચાલ્યું અને 12 પછી જયારે અમારે બધાને પોતપોતાની લાઈન ચૂઝ કરવાનો સમય આવ્યો તો મેં CA જોઈન કર્યું હતું અને એમાં હું એકમાત્ર હતો કે જે મેં આ પ્રમાણે પ્રોફેશનલ કોર્સ લીધો હતો. બાકી બધા પોતપોતાના ફાધરના બિઝનેસમાં એમાં જોડાવાના હતા. તો મેં જયારે આ CA જોઈન કર્યું ત્યારે મને થોડું સ્ટડી પ્રેશર ને બધું લાગ્યું. એટલે મેં કીધું કે ના ભાઈ અમારાથી એવરી સન્ડે પોસિબલ નથી, હું નહીં આવી શકું આમાં. તો બધા લોકોએ મને કીધું કે ના તમારે તારે તો આવવું જોઈએ. અને એટલે તમે સમજી શકો છો કે ત્યારે યંગ એજમાં બધા ફ્રેન્ડ્સ લોકોનું કેવું પ્રેશર હોય અને ભણવાનું તો થઈ જશે ને આમ ને બધાને એ લોકો જે પ્રમાણે હતા હું એકલો હતો, મારી સાથે કોઈ હતું બી નહીં મને સપોર્ટ કરવા વાળું. તેમ છતાં મેં કીધું કે ના ભાઈ મારા માટે આ પોસિબલ નથી, હું નહીં કરી શકું. એટલે મેં કીધું કે એમ હશે તો કદાચ ઓલ્ટરનેટ સન્ડે આવીશ, કાં તો મહિનાનો એક સન્ડે હું આવીશ. પછી એ લોકોએ કીધું કે ભાઈ ઠીક છે, હવે જેવી તારી મરજી. તો મેં એ પ્રમાણે ત્યારે જે નિયમ લીધેલો હતો અને એ નિયમ મેં બરાબર પાડ્યો અને ભગવાનની દયાથી CA ફર્સ્ટ એટેમ્પમાં પાસ થયું. અને ત્યારે શરૂઆતમાં 2-3 મહિના હું ઓલ્ટરનેટ સન્ડે જતો, પણ પછી તો એવું સિચ્યુએશન આવી ગઈ જયારે ઇન્ટરને ફાઇનલ એક્ઝામ આવી ત્યારે 3 મહિનામાં પણ હું એક વાર મળતો, એટલે કે વર્ષમાં 4 થી 5 વાર ખાલી હું મળતો. પણ મેં મારા દ્રઢ નિશ્ચયપૂર્વક મારી સ્ટડીને બધું કમ્પ્લીટ કર્યું હતું. અને આજની તારીખમાં બધા ફ્રેન્ડ સાથે છે, પણ એ લોકો બધા કહે છે કે આટલો કઠિન નિયમ કરવો બહુ અઘરો છે. તો ભગવાનની કૃપાથી પ્રમાણે સંયમ જાળવેલો હતો અને સ્ટડીમાં આગળ વધી શક્યો. તો આ રીતે આરતી માતાજી અને અલ્પાગોર માતાજીનો અનુભવ વર્ણવ્યો. કઈ ભૂલચૂક થઈ હોય આરતી માતાજી, અલ્પા માતાજી કઈ વર્ણવવામાં તો માફ કરજો. અને સાથે મારો અનુભવ બી વર્ણવ્યો મેં. હરે કૃષ્ણ. યસ, બધાનો એક્સપિરિયન્સ આમ જોવા જાવ તો એક જ એનો છે કે કાં તો સારો સંગ મળો અથવા ખરાબ સંગમાંથી છૂટી જવું ટુ સમ વે. that is the essence. એટલે એસોસિએશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને સેકન્ડ ચાન્સ કરીને એક પ્રભુપાદની બુક છે,
એ સેકન્ડ ચાન્સની બુકમાં પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે કૃષ્ણ કોન્શિયસનેસના અમારા આંદોલનમાં અમે બે વસ્તુ કહીએ છીએ. એક તો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, એટલે ડૂસ કહીએ છીએ, અને ડોન્ટ્સ કે આ 4 વસ્તુ નહીં કરવાની. વ્યભિચાર ન કરવો, નશો ન કરવો, માંસાહાર ન કરવો, જુગાર ન રમવો, રાઈટ. તો આ ડૂઝ અને ડોન્ટ્સ બંને કહીએ છીએ, અને આ જે પાલન કરે છે એને ઓટોમેટિકલી કૃષ્ણજી જે છે એ સાચવે છે. કેવી રીતે સાચવે છે? પ્રભુપાદ એ સેકન્ડ ચાન્સ બુકમાં લખે છે કે કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. જેવી રીતે ભગવાન ગીતામાં અર્જુનને કહે છે કે તું જણાવી દે બધાને, કારણ કે ભક્ત કહેશે ને તો એ ચોક્કસ ભગવાન કરશે. તું જણાવી દે કે મારો ભક્ત કદી નાશ નહીં પામે. એટલે તમે ગમે તેટલો નશો કરતા હો, ગમે તે માંસાહાર લેતા હો, કારણ કે ઘણા બધા એક્ઝામ્પલ માંસાહારના હોય, ગમે તે જુગારમાં રમતા હોય, જુગાર રમતા હોય, વ્યભિચાર કરતા હોય, કારણ કે ફોરેન થી આવતા હોય, આ બધા જ કલ્ચરમાં હોય. પણ છતાંય એકવાર જો ભગવાનના શરણે આવે પછી એને નશો પરેશાન નહીં કરે કે એને માંસાહાર નથી મળતું તો એને એવું નહીં થાય કે હું કંઈક મારા જીવનમાં ખૂટે છે, રાઈટ. So that is very, very great thing. Yes, third group. Who is the third group? હરે કૃષ્ણ પ્રભુ. હરે હું પાર્થ પ્રભુ અને અમિતા માતાજીનું થર્ડ ગ્રુપ હતું. તો ફર્સ્ટ એક્સપિરિયન્સ પાર્થ પ્રભુએ શેર કર્યો હતો. તો એમને ઇનિશિયલ લેવલમાં જ્યારે કૃષ્ણ કોન્શિયસમાં જોડાયા એ ટાઈમ પહેલા ઓનિયન ગાર્લિક જોઈતું હતું, મતલબ રેગ્યુલર કન્ઝ્યુમ કરતા હતા. તો કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા પછી એમને ચાલુ કર્યું ધીરે ધીરે અવોઇડ કરવાનું. પણ વચ્ચે કોઈ વખત મેરેજ ફંક્શન એવું કંઈ બહાર જવાનું થાય તો કોઈ વખત છૂટી જતું. તો પછી ધીરે ધીરે એમ આગળ આવ્યા, એમને કિડ્સ બેચ જોઈન કરી તમારા આદેશ મુજબ. અને પછી વૃંદાવનની યાત્રામાં જ્યારે ગયા ત્યારે એમને સંગ મળ્યો બધા ભક્તોનો. ત્યારે એમને મતલબ મગજમાં વિચાર પણ નથી આવ્યો કે કાંદા વસણ કે કઈ મારે જોઈએ છે, અને ત્યાંથી કન્ટિન્યુઅસ છૂટી ગઈ એવી રીતે. અને અમિતા માતાજીનો એક્સપિરિયન્સમાં પણ સેમ સેન્સ હતી કે એમને ચા જોઈતી હતી પહેલા. એ પણ ઇનિશિયલ સ્ટેજમાં આવ્યા હતા તો મતલબ કેવું કે તરત છોડેલી હોય તો ચા દિવસમાં માથું દુખે ને એવું થાય, એમને ચા જોઈએ જ જોઈએ. તો એ પહેલા ચા લઈ રહેતા હતા. અને પછી એમને પણ પાર્થ પ્રભુની જેમ જ ભક્તોનો સંગ મળ્યો માયાપુરીમાં. તો ત્યારથી એમને મતલબ વિચાર પણ આવવાનો બંધ થઈ ગયો કે ચા મારે પીવાની છે, એના વગર પણ મતલબ માથું પણ નથી દુખતું ને બધું ઓકે રહે. અને ત્રીજો એક્સપિરિયન્સ મારો હતો કે મને ઊંઘનો પહેલા ઇસ્યુ હતો કે મારે શિફ્ટની ડ્યુટી હોય તો મારે ઊંઘવાનું શેડ્યુલ ફિક્સ નહીં હોય, તો મારે ઊંઘ વધારે જોઈએ. કે પહેલા ઊંઘ નહીં મળે તો મને શું કે સ્વભાવ ચીડિયો થઈ જાય, એસિડિટી થાય, એવી રીતે ફિઝિકલી પ્રોબ્લેમ પણ રહેતા હતા. તો એ પ્રોબ્લેમ થઈ ગયો. અને પછી એમાં મેં ફેલ કઈ જગ્યાએ થયો તો એમાં કેવું કે કોઈ વખત એક્ઝામ હોય કે પછી જ્યારે કૃષ્ણ કોન્શિયસમાં એન્ટર થયો ત્યારે નાઇટ શિફ્ટમાં બી હું ઘણી વાર માળા કરતો હતો. જ્યારે તમે કીધું હતું એવી રીતે માળામાં આંગળી નાખી અને ઊંઘની સ્વીટ દબાઈ જતી હતી, તો ઊંઘ આવી જાય ને એવું થતું હતું. એ વખતે ઇનિશિયલ ફેઝમાં એવી રીતે ફેલ થતા હતા. અને પછી અત્યારે જેમ જેમ આગળ વધીએ છીએ એમાં 100% નથી પણ બહુ સિગ્નિફિકન્ટ એમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. અત્યારે મારે શિફ્ટની ડ્યુટી હોય, સેકન્ડ શિફ્ટ હોય તો હું રાત્રે 2 વાગે ઘેર આવું અને સવારે 2 થી 4 ઊંઘવાનું, મારે 4 વાગે મંગળ આરતી જોઈન કરવાની. 2 કલાકની ઊંઘ મળે તો પણ મને મતલબ હવે ફિઝિકલી કઈ સ્ટ્રેસ કે કશું જ હોતું નથી અને સરસ રીતે હેન્ડલ થાય. આ 3 વસ્તુ હતી અમારી. યસ, વેરી ગુડ. સો ઊંઘ ઉપરનો કંટ્રોલ એ બી એક મોટી વસ્તુ છે. અને પ્રભુપાદાના રેફરન્સમાં ચૈતન્ય ચરિતામૃતમાં દાખલો આપે છે કે આપણી પરિસ્થિતિ કેવી છે કે એક વાંદરો છે, વાંદરાએ દારૂ પી લીધો અને પછી એને બહુ બધી મધમાખી કાઢી. એટલે વાંદરો સ્વભાવે ચંચળ હોય, પછી પાછો એ નશો આવે અને પછી એને એટલી બધી મધમાખી કાઢે એટલે કેટલું ગાંઠ પણ આવે. એટલે આપણે ખાલી આ 4 વસ્તુ ન કરીએ તો પણ આપણા માઇન્ડમાં ઘણી ક્લેરિટી આવે છે. અધરવાઇઝ એની આપણે ઇન્ટોક્સિકેટેડ છીએ, જે આપણે ગયા લેસનમાં જોયું હતું. આપણે ધીર નથી, આપણને હજી પણ બોડી કોન્શિયસનેસ છે. એટલે ઓલરેડી દેર ઇઝ અ પ્રોબ્લેમ. એને એગ્રેવેટ કરવાનો મતલબ નથી વધારે ઇન્ટોક્સિકેશન, જુગાર અને માંસાહાર અને વ્યભિચાર કરીને. ધેટ્સ વોટ હિઝ પર્પટ વોઝ. યસ, હુ ઇઝ ધ ગ્રુપ નંબર 4? થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે બધાએ પોતાના અંગત
અનુભવો અને અંગત જેને કહેવાય કે ઇમ્પ્રુવમેન્ટ શેર કર્યા છે. અને હાઉ ટુ ઇમ્પ્લિમેન્ટ ઇન લાઈફ, દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, કે તમે જયારે શું હતા એમાંથી કેવી રીતે નીકળ્યા, અને જે નીકળ્યા એને કેવી રીતે ફર્ધર લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરો છો, દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્સપિરિયન્શિયલ લર્નિંગ, રાઈટ? યસ, લાસ્ટ ગ્રુપ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કુંવર બારી અને સીમા માતાજી હતા. હું પહેલા સીમા માતાજીનો એમનો એક્સપિરિયન્સ શેર કરીશ. એ સીમા માતાજીને એમને ચાની બહુ આદત હતી. ચા એમને છૂટતી નહોતી, બરોબર ને? પણ જ્યારે વૃંદાવન યાત્રા થઈ અને પછી એમને ડિસાઈડ કર્યું કે હવે ચા પીવી જરૂરી નથી, 6 દિવસમાં ચા મળી નહીં એટલે લાગે, એટલે એમને બંધ કર્યું ચા પીવાનું. અને ભગવાનની કૃપાથી ચા બંધ થઈ. અને પછી એમને એક બીજો બી પ્રોબ્લેમ હતો કે એમને સવારમાં મંગળા આરતી એટેન્ડ નહોતી થતી, બરાબર ને? તે જગાઈ નાની એવો જેવો પ્રશ્ન હતો. તો એમને પછી જમવાનું એમને કંટ્રોલ કર્યું, કે જે બધા હેવી જે ખોરાક લેવાનું એમને બંધ કર્યું. પછી એમને લોટવાળા બી ખોરાક લેવાનું બંધ કર્યું, અને પછી છેવટે જ્યુસ પર આવી ગયા. તો હવે એમને રેગ્યુલર એમને મંગળા આરતી આરામથી એટેન્ડ થઈ જાય છે, અને કોઈ જાગવામાં કોઈ તકલીફ નથી થતી. એટલે એમનો એ અનુભવ એમને કર્યો છે, અને એ પ્રમાણે એમને વર્ણન કર્યું છે. હું મારો પોતાનો અનુભવ, હું થોડું ઇન્ટરપ્ટ કરું પ્રભુજી? હરે કૃષ્ણ Please. પ્રભુજી. હા, એટલે યસ, મંગલા આરતીમાં શરૂઆતમાં ઉઠાતું નહોતું, એટલે સાંજે મેં જમવાનું ઓછું કરી નાખ્યું. એટલે પહેલા તો લોટ વાળું ખાવાનું બંધ કરી નાખ્યું. એ પછી હું ધીરે ધીરે પ્રોટીન, એટલે કે મગની દાળ ને જે ઢીલી ખીચડી ને જે સાત્વિક ભોજન જે આપણી ભાષામાં કહીએ તો એ ખાવાનું ચાલુ કર્યું. અને એ પછી હું ધીરે ધીરે ફ્રૂટ અને જ્યુસ ઉપર આવી. એટલે હવે જેને કહેવાય ને કે પેટને આદત પડી ગઈ, કે હવે એ પણ એ આદતમાં આવી ગયું. અને એ પછી હવે હું એકદમ કન્ટિન્યુઅસલી બરાબર ઉઠી શકું છું. એટલે હવે મારે એલાર્મ મૂકવાની પણ જરૂર નથી પડતી. ઓલો પ્રોગ્રામ છે એને કહેવાય ને કે ફિટ થઈ ગયો છે માઇન્ડમાં, કે ઉઠી જવાય છે, આપોઆપ ઉઠી જવાય છે. અને સરસ રીતે મંગલા આરતી પણ થાય છે, અને આ રીતે મારું રૂટીન સેટ થઈ ગયું છે. ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હવે મારો અનુભવ પણ કે મારે બી કેવું છે, મને લસણ ડુંગળી ખાવાની આદત, કેમ કે અમારો પરિવાર એવો કે પહેલેથી લસણ ડુંગળી ખાય છે બધા, બરાબર ને? તો થોડો ગુસ્સાનો બી ભાવ હોય છે. પણ જ્યારે વૃંદાવન યાત્રા થઈ પ્રભુજી, અને ત્યાં આગળ જે પ્રસાદ આપણે અઠવાડિયા મીન્સ રોકાયા, ત્યાં આગળ લીધો પ્રસાદ, પ્રભુની એવી કૃપા થઈ કે મને એવું ત્યાં જ એવું ડિસાઈડ થઈ ગયું કે લસણ ડુંગળી ખાવું કઈ જરૂર નથી, કેમ કે જ્યાંની માંથી બી જે પ્રસાદમાંથી બી આરામથી સરસ એવો મજાનો ટેસ્ટ આવી શકે છે. તો એની કઈ જરૂરિયાત લાગી નહીં, બરાબર ને? એટલે પછી હું ત્યાંથી ડિસાઈડ કર્યું કે હવે મારે લસણ ડુંગળી છોડી જ દેવું છે, કેમ કે એ બધું ખોરાક જ યોગ્ય નહીં, કેમ કે એ બધા વિકારો પેદા કરે એ ટાઈપનો ખોરાક છે. અને એકચ્યુઅલી એ થાય છે, આપણે અનુભવેલું છે. અને ધીમે ધીમે થોડું મને બહુ એમ શાંત લાગવા માંડ્યું, અને મારો ગુસ્સો બી ધીમે ધીમે કંટ્રોલ થવા માંડ્યો. એટલે હું ઘરે આવીને એવું ડિસાઈડ કર્યું, મિસિસને કીધું કે હવે હું લસણ ડુંગળી ખાવાનું નથી, બરાબર ને? એટલે એને લાગ્યું કે હા, આટલું બધું એમ, કે તમને શું થઈ ગયું છે? અમારે તો ખાધા વગર ચાલે ને, બધા તો ખાઈએ છે, બરાબર? હે, તો આપણે તો, હું તો ખાઈશ જ, ભલે તમે ના ખાઓ. મેં કીધું સારું, વાંધો નહીં, તારે ગુસ્સો કરવાની કઈ જરૂર નથી. તને ભાવે તો તું કદાચ તું ખાઈ શકે છે, બરાબર ને? પ્રભુની કૃપા થશે, તારાથી બી છૂટશે, બરાબર ને? પણ અમને તો, હું તો નહીં જ ખાઉં. અને પ્રભુજી, હું આમ કંટ્રોલ કર્યો અને ડિસાઈડ કર્યું, પાકું ડિસાઈડ કર્યું કે હવે નહીં જ ખાવું એમ, બરાબર? એટલે હું સામાજિક પ્રસંગોની અંદર બી અમુક જગ્યાએ મીન્સ કદાચ જો એવું રેત પરિસ્થિતિ હોય તો હું મહારાજને જ પૂછી લઉં કે ભાઈ લસણ ડુંગળી વાળું કેવું છે ખાવાનું, તો હોય તો અવશ્ય હું ખાતો જ નથી પ્રભુજી, બરાબર ને? એટલે અવોઇડ કરી દીધું ટોટલી. એટલે મીન્સ બિલકુલ શાંત થઈ ગયું, અને બધી રીતે બહુ આનંદિત થઈ ગયો. મારો ગુસ્સો બી કંટ્રોલ થઈ ગયો છે. મારા બાળકો થોડા મારા ગુસ્સાને લીધે થોડા આગા પાછા રીતે એવી નજીક આવવા માંડ્યા, અને થોડો પરિવારમાં આનંદ પ્રભુજી છે. અને બહુ મેં સરસ રીતે અનુભવ, એમ સારું અનુભવું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો હા, એ મોટી વાત છે કે મંગલા આરતીમાં કેવી રીતે ઉઠવું. એટલે એના માટે ઘણા બધા પ્રયત્નો કરવા પડે. રાત્રે વહેલા ખાવું. એકચ્યુઅલી ઇસ્કોન ટેમ્પલમાં જો તમને બધાને ખ્યાલ હોય ને, તો ખાવાની સિસ્ટમ શું છે? એ લોકો સવારે 9:30 થી 10 વાગે ઇસ્કોનમાં સવારનું જમવાનું લંચ થઈ જાય, અને બપોરે 4 વાગે ડિનર થઈ જાય. એટલે બપોરના 4 થી સવારના 4, 12 કલાક. સવારે 4 વાગે ઉઠે ને ત્યારે તો એટલા પેટ ખાલી હોય ને, એટલે ફ્રેશ હોય. એટલીસ્ટ એવી તો ભલામણ કરવામાં કે સૂતાના પહેલા 2 કલાક પહેલા મિનિમમ તમારે ખાવું જોઈએ, તો એટલીસ્ટ જમવાનો એને પચવાનો મોકો મળે. અને ધેન યુ કેન વેક અપ ફ્રેશ, યુ કેન વેક અપ અર્લી. એટલે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આના રેફરન્સમાં
પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ એક બીજો દાખલો આપે છે કે ઘણા બધા આધ્યાત્મિક સંપ્રદાયો પોતાને આધ્યાત્મિક ધાર્મિક કેવડાવા વાળા એટલું બધું એટલા હદ સુધી પોતાની જાતને નીચે લઈ ગયા છે. Not to take a name, he also says chicken mission. We can't say exact name, but there is a chicken mission કરીને પ્રભુ એમને બોલાવે. તમે નેટ પર સર્ચ કરશો તો they have a poultry farm, you know, so called spiritualist organization, they have a poultry farm. એટલે એ મરઘા ઉછેર કરે છે ને they are selling that to survive the ashram, to survive the mutt. Can you imagine કયા લેવલ સુધી પહોંચી ગયું છે સ્તર? આપણે તો અહીંયા ડુંગળી લેસનની વાત કરીએ છીએ અને બીઇંગ અ સ્પિરિચ્યુઅલ રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન દે હેવ ટુ ડુ ધીસ. એટલે ધેટ ઇઝ વેરી લો ફોર્મ. બીજું એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા ધ્યાનમાં રાખવાનો છે કે આપણામાં ગર્વ ના આવવો જોઈએ, રાઈટ? કે અમે આટલું કરીએ છીએ, અમે આ નથી લેતા, અમે ચા નથી પીતા, એટલે આપણે કંઈક બીજાથી વિશેષ છીએ અને આ બધા જે લે છે ને એ બધા પેલા મગતરા જેવા છે. ઇટ ઇઝ રિયલી નોટ ડન, રિયલી નોટ ડન. એટલે બીઇંગ અ ડિવોટી આપણે ઇનફેક્ટ આપણી જાતને મહાન ન માનીએ પણ બીજાને નીચા પણ ન માનીએ અને એવો ટ્રાય કરીએ કે ઇફ ચાન્સ કમ્સ આપણો દાખલાથી એમને પણ કંઈક ઇમ્પ્રુવમેન્ટની ઈચ્છા થાય. પણ નોટ કે ભાઈ જો હું કરું છું ને તું કર ફોર્સફુલી. લાઈક ઘણા બધાના લાઈફમાં જોયું કે એમના લાઈફ પાર્ટનર હોય છે એ કૃષ્ણ કોન્શિયસનેસમાં ના હોય અથવા એમની હજી શરૂઆત ના થઈ હોય અથવા અર્લી સ્ટેજમાં હોય. યુ કેન એલાઉ ધેમ, રાઈટ? અને ટાઈમ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ નામનિષ્ઠ પ્રભુ અગેન બીજો દાખલો આપે. કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ ઇન્ફેક્શિયસ, યુ નો, ચેપી છે. જો તમે કૃષ્ણના ભક્તો અને તમે કોઈની જોડે રહો ને તો એ ગુણો, એ ભક્તિ છે ને ઓટોમેટિક ટ્રાન્સફર થવા મળે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. નથિંગ ટુ સે, જસ્ટ બાય રિમેનિંગ ટુગેધર વિથ ડિવોટીઝ, રાઈટ? આપણે બધા શું કરીએ છીએ? આપણે બધા 18 દિવસ રોજ જે 18 કલાક માટે આપણે ટાઈમ કાઢીએ છીએ, બરાબર? જસ્ટ બાય ટોકિંગ અબાઉટ વર્ડ્સ ઓફ કૃષ્ણ, ધેટ ટ્રાન્સફોર્મ્સ અવર સેલ્સ, રાઈટ? આપણે બધા કોઈને કોઈ કાળે કાંઈ ને કાંઈ આદતમાં ફસાયેલા હોઈશું ને એમાંથી આપણે નીકળી શકીએ. દેટ ઇઝ અ ગ્રેટ વિક્ટરી, રાઈટ? એટલે આપણે બહુ મહાન નથી એવું નથી સમજવાનું. સેકન્ડ થિંગ, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે કૃષ્ણ પ્રસાદ. આપણે ડુંગળી લસણ નથી ખાતા, ચા કોફી નથી લેતા, આપણે નશો નથી કરતા, ધેટ ઇઝ ઓલ રાઈટ. બટ ધેટ ઇઝ નથી. પણ જે કરવાનું છે એ શું છે કે એઝ ઇફ વન કેન ગીવ ધીસ, આઈ મીન કોન્ફિડન્સ કે હું કૃષ્ણ પ્રસાદ સિવાય કાંઈ નહીં લઉં, તો જે ચેતનાનું અપલિફમેન્ટ થાય છે ને એ જબરજસ્ત છે, જબરજસ્ત. પ્રભુપાદ કહે છે ધીસ ઇઝ વેરી બિગ સ્પિરિચ્યુઅલ ટોનિક, આધ્યાત્મિક જેને કહેવાય ને કે પ્રોટીન છે આપણા માટે. એટલે as far as possible, if you travel, you take with you. If you don't, means it's not possible, try to find out કે how to get this. હવે તો ગામે શહેર ઇસ્કોનના પણ સેન્ટર છે. You may have ગોવિંદાસ, you know, you may have some or other way. તમારે ભક્તના ઓળખાણ હોય, but as far as possible, if you take Krishna Prasad, that is like, you know, આપણું સ્પિરિચ્યુઅલ જે પ્રભુપાદના શબ્દોમાં there are finite brain tissues, એટલે આપણા મગજમાં એવા સૂક્ષ્મ કોષો છે કે જે આધ્યાત્મિક વસ્તુને સમજી શકે. ભગવદ્ ગીતાને, ભાગવતમને, ચૈતન્ય ચરિતામૃતને સામાન્ય લોકો સમજી જ ના શકે. ઇવન ઇન્ટરેસ્ટ પણ જનરેટ ના થાય. ઇન્ટરેસ્ટ જનરેટ થાય એ બી મોટું ફોર્ચ્યુન છે, પણ એ બી ના થાય બીકોઝ એ સેલ્સ ડેવલપ નથી. એ સેલ્સ ક્યારે ડેવલપ થાય? કૃષ્ણ પ્રસાદ લઈ ગયા. સો પ્લીઝ ડુ ટ્રાય. નોટ ઓનલી કે આ છોડી દીધું, યસ દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, છોડવાનું છે અને નિયમ પર પ્રતિબદ્ધ રહેવાનું છે. નેક્સ્ટ ઇઝ ટુ ટેક always take Krishna Prasad, right? પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ. છેલ્લા 3 મહિનાથી પ્રભુ વૃંદાવન યાત્રાથી આવ્યા પછી એક બાઇટ પણ એવો નથી લીધો કે જે કૃષ્ણ પ્રસાદમ ન હોય. હરિબોલ. બહુ સરસ. ક્યારેક ભૂખ્યા પણ રહેવું પડ્યું, 1-2 વખત એવું થયું, બટ ધેન ઇટ્સ ઓકે. એમને પણ એકાદશી, એક એક્સ્ટ્રા એકાદશી થઈ જાય. હરે કૃષ્ણ. ખાસ કરીને જ્યારે જર્ની હોય કે ક્યાંક જવાનું હોય ત્યારે. યસ બોલો પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. મારું એમ કેવું છે કે કદાચ જો આપણે કેવું છે, હવે ઘરે હોય તો મીન્સ આપણે ભગવાનને પણ બહાર હોય, બરાબર ને, કોઈ બી આપણે પ્રસાદ મીન્સ લસણ ડુંગળી વગરનો આવ્યો, બરાબર, આપણી જોડે ફ્રૂટ કે ગમે તે આવ્યું, તો આપણે જે ભગવાનને ભોગ ધરાઈને જે પ્રાર્થના કરીને પછી આપણે લઈ શકીએ તો પ્રભુજી પ્રસાદ જ નહીં આપણા માટે. એકચ્યુઅલી જોવા જાવ ને તો અનએવોઇડેબલ સિચ્યુએશન્સ માટે મેં જે નામાનિષ્ઠા પ્રભુનું સાંભળ્યું છે એટલું કહી શકું કે લાઈક એમના સાથે જયારે 3 વર્ષ પહેલા અમારા 6 વાગ્યાના ક્લાસ ચાલતા હતા, તો વી હેડ સમ almost half of the people participant were from college, એટલે હોસ્ટેલમાં રહેતા હતા. So they did not have any other option. તો પ્રભુ એટલે એમાંના એક જણે કીધું, પ્રભુ તમે મને એકવાર કીધું હતું કે શ્રી વિષ્ણુ કરીને લઈ લેવાનું, બટ ધેન વી આર ગૃહસ્થા, એટલે વી શુડ સી કે હાઉ વી કેન ટેકલ ધીસ સિચ્યુએશન અને ટ્રાય ટુ મિનિમાઇઝ ધેટ, રાઈટ?
That is most important. કારણ કે all these things are detrimental. એટલે we have to see કે એને કેવી રીતે મિનિમાઇઝ કરવી, what we can do. એટલે રસ્તા બધાના દરેકની પરિસ્થિતિ અલગ, એ પ્રમાણે દરેકે રસ્તો અલગ અલગ શોધવો પડે, અલગ અલગ કાઢવો પડે, રાઈટ. એટલે ઇન્ડિવિડ્યુઅલ સિચ્યુએશનમાં. પણ હા, બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આપણે કૃષ્ણ પ્રસાદ જ ખાઈએ તો ઘણા લોકો એવું કે હું ભગવાનને ચોકલેટ ધરાઈ, રાઈટ, બિસ્કિટ ધરાયા, પણ those are all not cooked by devotee. કૃષ્ણ પ્રસાદ એટલે શું? કૃષ્ણ પ્રસાદ એટલે ખાલી ભોગ લગાવીને ખાધું એ નહીં. કૃષ્ણ પ્રસાદ મીન્સ ઇટ ઇઝ cooked by devotee. બનાવનાર કોણ છે? બનાવનાર હરે કૃષ્ણ મહામંત્રની માળા કરે છે, અથવા તો બનાવનારના મનમાં એવો ભાવ છે કે આ કૃષ્ણ માટે બનાવું છું. ધેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, રાઈટ. એટલે યાત્રામાં દાખલા તરીકે પ્રભુ એરેન્જ કરે તો ફર્સ્ટ ઓફ ઓલ ઇનફેક્ટ એમને ત્યાં મંદિરમાં એમને એવું કહે છે કે મારે ડઝન ઇન્ટરવ્યુ લેવા પડ્યા હતા રસોઈયાના, ત્યારે એક રસોઈયો એમને સિલેક્ટ કરે, રાઈટ. અને પછી then that whatever lady or somebody has to do first at least one round of Hare Krishna Mahamantra. ISKCON ના ટેમ્પલમાં તમે જાઓ, I have seen in new east of Kailash, Delhi or Juhu or maybe કોલકાતા ટેમ્પલ, જ્યાં આગળ પણ ત્યાં આગળ સવારમાં એ લોકો કુકિંગ ચાલુ કરે એ પહેલા તમે જુઓ તો આખા કિચનમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, they chant one round and then they start, right. અમદાવાદમાં you might have seen that. રાજકોટમાં એવું છે પ્રભુ. they do that. એટલે એ બહુ જરૂરી છે. એટલે મોટા ભાગે જયારે પતિ પત્ની બંને કૃષ્ણ ભાવનામૃતમાં હોય, અને ખાસ કરીને પત્ની પણ જો હરે કૃષ્ણ મહામંત્રના જપ કરતા હોય, ત્યારે જે ફૂડ બનાવે એની જે સ્પિરિચ્યુઅલ ટોનિક હોય, એની જે સ્ટ્રેન્થ, that is quite, I mean, unimaginable, right. હવે તો ટ્રેનમાં પણ ચાલુ થઈ રહ્યું છે. હવે તો પેલું ગોવિંદાનું ભોજન, હા, હવે ટ્રેનમાં પણ કોઈએ મૂક્યું હતું, IRCTC સાથે ટાઈ અપ થયું છે. હા, તો ગોવિંદાનું શુદ્ધ સાત્વિક ભોજન મળશે. યસ, સો વી શુડ ગેટ ધેટ. અમે માયાપુર યાત્રામાં ગયા હતા તો જેવા એરપોર્ટમાંથી ઉતર્યા, આખી બસમાં બધાને એક એક ગોવિંદાસમાંથી પ્રભુ આવ્યા. ગોવિંદાસમાં એક વસ્તુ બહુ ક્લિયર છે, એના સ્ટાન્ડર્ડ હાઈ છે કે જે કોઈ પણ ફૂડ બનાવે એ પહેલા ભગવાનને ઓફર કરે અને પછી then it will be getting distributed. એટલે at least you get Krishna prasad, you know. એટલે that much we can do. અને યસ, જે આ બધી વસ્તુ છે, બિસ્કિટ, ચોકલેટ, કેક, જે ખરેખર કર્મીઓ દ્વારા બનાવે તે that we should not offer to Krishna, right. What we are not cooking, that we should see કે ખરેખર ઓફર કરો. હા, ફ્રૂટ છે, રો ફ્રૂટ you can always offer, બરાબર, એમાં કાંઈ નથી, પણ other things we should be careful. અને હા, લગ્ન પ્રસંગમાં જે તમે વાત કરો છો પ્રભુ, ઇન્ડિવિડ્યુઅલ સિચ્યુએશન પ્રમાણે we have to take a call. I don't have any immediate quick fix solution for that. હરે કૃષ્ણ. પ્રશ્ન હતો પછી સર. હા, બોલો ને પ્રભુ. પ્રભુજી, સીમા માતાજી જે પ્રશ્ન હતો એ. હરે કૃષ્ણ સીમા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. સૌપ્રથમ માતાજી આપને ધન્યવાદ અને અભિનંદન. આપે જે આપનો ફૂડ પ્લાન અને ડાયટ પ્લાન જે બતાવ્યો તો એના વિશે હું જાણવા ઈચ્છું છું. સૌપ્રથમ જેમ પહેલા આપણે લોટ બંધ કરી દીધો, પછી આપણે પ્રોટીન બેઝમાં શિફ્ટ થયા, પ્રોટીન બેઝ થી હવે ફ્રૂટ્સ અને જ્યુસમાં આપણે શિફ્ટ થયા. તો આપે આ જે પ્લાન અને ચેન્જીસ જે કર્યા એ આપણે પોતે કર્યા કે કોઈ ડાયટિશિયનને કન્સલ્ટ કરીને કર્યા? કારણ કે એ મને જાણવાની ઈચ્છા છે એટલા માટે, કારણ કે હું પોતે ઇમ્પ્લિમેન્ટ કરવા માંગુ છું ઘણા વખત, એના સુધી કરી નથી શક્યો એટલા માટે. ના, મેં જાતે જ ઇમ્પ્લિમેન્ટ કર્યા કે પહેલા મેં જોયું કે હું શું ખાઉં છું તો મને પ્રોબ્લેમ થઈ રહ્યો છે. એટલે એ પહેલા મેં નક્કી કર્યું અને નોટમાં નોટ ડાઉન કર્યું કે મને શું ખાવાથી મને આળસ આવે છે ને ઊંઘ એટલે વધારે આવે છે. એટલે એ ધીરે ધીરે મેં નોટ ડાઉન કર્યું અને મારી જાતે મેં આ નોટ ડાઉન કરીને પછી જોયું કે આ બધા જે ખોરાક જે છે એનાથી મને પ્રોબ્લેમ થઈ રહ્યો છે. એટલે એ પછી મેં મગ અને મગની દાળ ને એ બધાનું, એટલે આપણે જેને કહેવાય ને કે ચીલા અને સાત્વિક ખીચડી ને એ બધું જ ખાવાનું ચાલુ કર્યું. તો હું વધારે વહેલી ઉઠતી થઈ એ ખાવા પછી. એટલે ધીરે ધીરે એ પછી મેં લોટવાળું બંધ કર્યું અને હેવી ખોરાક બધો બંધ કરી દીધો અને એ પછી આ સાત્વિક ભોજન સ્ટાર્ટ કર્યું. તો મને વધારે હું વહેલી ઉઠતી થઈ ધીરે ધીરે, અને એ પછી મને રિયલાઇઝ થયું કે નહીં, આ ખાવાથી વધારે વહેલું ઉઠી શકાય છે. એટલે પછી મેં ધીરે ધીરે પછી એ પણ ઓછું કર્યું અને આ ફ્રૂટ અને જ્યુસ ઉપર હું આવી. તો રાત્રે હવે સેટ થઈ ગયું છે મારી રીતે. એટલે મેં મારી સિસ્ટમને આખી ચેન્જ કરી કે એ રીતે. Yeah, you can take some more detailed direct guidance also. Yes. But important point है कि there is a different requirement of calories. I mean, it's on the body factor, right? Somebody may need. રાત્રે બહુ હેવી ખાઈ લઈએ છીએ તો સવારે ઉઠવામાં એ પ્રોબ્લેમ થઈ જ જાય છે. એટલે
But Mataji, I think we need some calories as far as I understand. So only thing what you can do is preponement of that installment. You know, a installment tomorrow 8 વાગ્યાનો એના બદલે જો 6 વાગ્યાનો કે 4 વાગ્યાનો કરી શકો, that may help more. યસ, એટલે હું બહુ લેટ પણ ન કરું. એટલે ફ્રૂટ ને જ્યુસ લેવામાં પણ હું બહુ લેટ નથી કરતી કે 8-9 વાગે ખાધું એવું નહીં. પછી એ 7-7:30 માં પણ એ પણ કમ્પ્લીટ કરી લેવાનું. કસ્ટમાઇઝડ આખું ઇન્ડિવિડ્યુઅલ પ્રમાણે બને, બધાની આદત. હા, બોડીની ટેન્ડન્સી બધાની અલગ અલગ હોય એટલે એ પ્રમાણે આપણી બોડી પ્રમાણે સેટ કરવું પડે. રાઈટ. યસ માતાજી, તમને સેટ થઈ ગયું છે તો બરાબર છે, પણ એઝ પર આયુર્વેદા દૂધ સાથે ફ્રૂટ ન ખવાય. તમે બે અલગ અલગ લઈ શકો, અને રોજ જો તમે રાત્રે દૂધ સાથે ફ્રૂટ ખાવ ને તો સ્કિન ડિઝીઝ થાય તમને. ના, હું તો દૂધ તો હું પીતી જ નથી માતાજી, કેમ કે જ્યુસ બનાવીએ તો તમે બ્લેન્ડ કરો ને દૂધ સાથે. યસ યસ. ના ના, જ્યુસ તો હું આપણે આ ફ્રૂટના જ્યુસ લઉં, હું દૂધના સાથેના જ્યુસ તો લેતી જ નથી. હા, તો ચાલે, બરાબર. અને આમ પણ હું દૂધ પીતી જ નથી, કેમ કે જ્યારથી મેં સાંભળ્યું ને કે ભાઈ હવે ગાયોને પણ બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે ને આ ભગવદ ગીતા જાણી એ પછી મેં દૂધ પણ બંધ કરી નાખ્યું કે નહીં, આ વસ્તુ ભગવાનની જ શક્તિ છે ગાયો, અને આ જો ગાયોને હેરાન કરીને જો આપણી જીભના સ્વાદ ખાતર જો દૂધ પીવું પડતું હોય તો પછી એ પણ ન લેવું જોઈએ. તો હું હવે we will come back to the point. Yes. I think it's a really an interesting topic for everybody, and everybody can contribute in that. But હું અલગ અલગ નાળિયેરનું દૂધ, બદામનું દૂધ, સોરી પ્રભુજી, પણ હું એ રીતે બનાવીને પછી એ રીતે હું લઉં છું. એક્સ્ટ્રા ક્લાસ પ્રભુ ડાયટ ઉપર ક્યારેક રાખી. હા, યસ, એના ઉપર રાખ તો હું જરૂરથી જણાવીશ. મારો એક હજી પણ બીજો એક્સપિરિયન્સ છે પ્રભુજી માળા માટેનો, કે એનો બીજો 5-1 મિનિટ કે 1-2 મિનિટ આપતા હોય તો હું કહું. ટાઈમ હોય તો. Actually we will move forward and we'll see by end of the session if you will have time. Actually જેટલી સ્લાઇડ ગઈ છે એટલી સ્લાઇડ બાકી છે. we will definitely come back to this point. બેસીને માળા કરવાનો શું ફાયદો થાય છે ને, એટલે મેં પદ્માસનમાં બેસીને હું અત્યારે 13 માળા હું કરી શકું છું પોસ્ટન પદ્માસનમાં બેસીને. એટલે ધીરે ધીરે મેં બેસીને માળા કરવાનું ચાલુ થયું ને, એનો બી મને ફાયદો બહુ લાગ્યો છે, એટલે એ બી હું શેર કરવા માંગીશ ક્યારેક ટાઈમ હશે ત્યારે હું જણાવીશ. Definitely we will schedule Mataji, and it will be helpful to everybody, and this is going on record, so maybe whoever is hearing may also get helpful, you know. અભી તમે કીધું ને કે પ્રસાદની સિવાય બીજું કંઈ લેવાનું નહીં, એટલે કે જે પ્રસાદ બનાવી છે એ પોતે પણ ડિવોટી હોવા જોઈએ. તો કોઈના ઘરે આપણે જ્યારે જઈએ બહાર ગામ ત્યારે શું કરી શકીએ? ત્યારે ખતરો છે. ટ્રાવેલિંગમાં ઠીક છે કે પોતાનું આપણે ટિફિન લઈ શકીએ. લોકો એવું કરતા હોય છે, just I mean I don't know how much it is suitable to whom. They may take less and they may take only one time they will fast, they may not take, you know. So lot of austerities જેને કહેવાય ને તપશ્ચર્યા લોકો પાળતા હોય છે. મેં તો ઉપવાસ જ કરી નાખ્યો છે, બારે ખાવું પડે ને ક્યાંક. that is best thing. I mean if you can do that, it is greatest thing. You may take milk outside, right? Milk is having no issues, or you can take fruits, right? Those things are not having any issues. But other than that, if you don't eat anything, the greatest thing, બરાબર, like ખોટું લાગી જાય કદાચ, પણ આપણા મનને સાચું લાગવું છે કે you can follow that, nothing great, and that helps when you are far from your society. Samarthi dur ho to this is possible to do. When somebody is within his society, then દર અઠવાડિયે કે દર મહિને 3 વાર તમારે બહાર જવાનું આવતું હોય, you know, then it is very difficult. And but slowly લોકોને રિયલાઇઝ થઈ જાય કે આ વ્યક્તિ જે છે એના આ પ્રકારના નિયમો છે, then people respect you. આગ્રહ નથી કરતા રિસ્પેક્ટ કરે છે કે આ માણસ જે પોતાના નિયમો વાળો માણસ છે. એક બે વાર પ્રભુ ટ્રાય કરે કે લઈ લે કેમ કરે, પછી ખબર છે કે આ કઈ લેવાનું જ નથી, એટલે પછી આપણને છોડી દે, બીજાને આપણા વતીથી ડબલ બીજાને ખવડાવી. એટલે પ્રભુજી કોઈના ઘરે જઈએ તો આપણે પોતાને બનાવવાનું કે એવું કઈ કરી શકીએ? Yeah, actually that is what we can do, you know. Best thing કે સામેવાળાને લાગે મને હેલ્પ કરે છે, અને we indirectly, you know, solve our purpose કે at least આપણા હાથનું બનાવેલું છે એટલે that much, and you know what you have cooked and you can get that, you know, as a પ્રસાદ તમે ધરાવી પણ શકો, કારણ કે એના ત્યાં સિસ્ટમ હોય નહીં ધરાવવાની. ભલે આપણે ઇન્ડિયામાં બધા ઘરમાં મંદિર હોય, પણ that system may not be there. So that much, at least when you are inside that cooking process, you can ensure that before it serves, you get it offered to Krishna, right? So that is very important. Yes, you should do that. Chalo. Hare Krishna. Prabhuji,
એક ઇન્ફોર્મેશન હજી હું શેર કરવા માંગીશ કે ઇસ્કોન નું આપણે જે ફાર્મ જે ચાલી રહ્યા છે ને એમાંથી હું મિલ્ક મંગાવું છું મારા ફેમિલી માટે. તો જો એટલે ગુજરાતમાં ને એ સાઈડ પણ બધા કરી શકતા હશે, એનો લાભ લઈ શકશે, એટલે હું ઇસ્કોન દ્વારા મંગાવું છું. ઇસ્કોન ના આપણે that point we should not એટલે ખાલી હા એટલે જસ્ટ હું ખાલી ઇન્ફોર્મેશન કે કોઈને એવું કરવું હોય ને તો કરી શકે છે. that has to be first seen, માતાજી, કારણ કે ઇસ્કોન ના નામે ઘણા બધા SMS આવતા હોય છે. લોકો શું એટલે we have to be careful and what we are doing that we have to see. એટલે let us not get diverted. હરિબોલ કરીને દૂધ આપણે આ જે ઇસ્કોન મંદિર છે ને ત્યાં બાજુમાં જ એમની ઓફિસ ને બધું જ છે ને ત્યાંથી જ આવે છે. જે મહારાષ્ટ્રમાં એમનું ફાર્મ છે ને આપણે ગોવર્ધન માતાજી we are diverting. Okay. Yes. Let us be focused. Yes. Yeah. Thank you very much for so enthusiastically getting involved. અને the topics are of close to our heart, right? કારણ કે કૃષ્ણના ભક્ત માટે શરીરનું ઇનપુટ અને મનનું ઇનપુટ બે બહુ જરૂરી છે, કારણ કે ઇનપુટ હોય એ જ પ્રોસેસ થવાનું ને જ આઉટપુટ આવવાનું. સો વેરી ઇમ્પોર્ટન્ટ. થેન્ક યુ વેરી મચ એવરીબડી ફોર ધેટ હોલ હાર્ટેડ પાર્ટિસિપેશન. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસવર્જમ રસોપ્યસ્ય પરમ દ્રષ્ટા નિવર્તતે. શેની ઉપર ભાર મૂક્યો છે? કયા શબ્દો બોલ્ડ કરેલા છે અહીંયા આગળ? પરમ દ્રષ્ટા નિવર્તતે. દ્રષ્ટાની વર્તતે. બહુ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ. જેમણે પરમેશ્વર શ્રી કૃષ્ણની સુંદરતાનો સ્વાદ ચાખ્યો છે, તેની કૃષ્ણ ભાવના મૃતની પ્રગતિ દરમિયાન તેને હવે મૃત ભૌતિક વસ્તુઓનો સ્વાદ રહેતો નથી. જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. જેમ જેમ પોઝિટિવ તરફ આગળ વધતા જઈએ એમ એમ નેગેટિવ છૂટતું જાય છે. સ્લોલી. તમે જુઓ કે લોકોને, બહારના લોકોને તો આ રિયલાઇઝેશન જ ના આવે કે ઘરમાં ટીવી ચાલતું હોય તો ટીવીનો ટાઈમ કેટલો ઓછો બંધ થઈ ગયો, લગભગ નહીવત, રાઈટ? અને ચાલતું હોય તો પણ શેના માટે ચાલતું હોય? ભાઈ લાઈવ દર્શન આવે છે માયાપુરના, રાઈટ? લાઈવ મંગલા આરતી કરીએ છીએ આપણે, રાઈટ? લાઈવ આપણે એકાદશીના શ્લોકા ચેન્ટિંગ ચાલે છે, લાવો જોઈએ ટીવી ઉપર, રાઈટ? ઓલ ધીસ થિંગ્સ કમ્પ્લીટલી ચેન્જ. વોટ્સએપમાં મેસેજીસ હોય પણ શેના મેસેજીસ હોય? લગભગ 99.9% મેસેજીસ આપણા એ જ હોય, કારણ કે જનરલી વોટ્સએપમાં લોકોને શું આદત હોય કે ભાઈ ગુડ મોર્નિંગ મોકલાવે અને સામે એક્સપેક્ટેશન હોય કે આપણને બીજું ગુડ મોર્નિંગ આવે, આપણે ત્રીજાને મોકલી શકીએ, રાઈટ? પણ જોવે કે આ તો ખાડો છે, એમાં અંદર ગયું ગુડ મોર્નિંગ, પછી પાછું નથી આવવાનું, તો ધેન દે વિલ નોટ સેન્ડ. પણ કૃષ્ણના મેસેજીસ છે એ જનરલી આવતા રહેશે. સો દેટ હેલ્પ્સ, એટલે અહીંયા કહે છે કે જ્યારે આપણને હાયર ટેસ્ટ થાય, પ્રભુપાદનો પેલો ડાયલોગ છે ને કે જ્યારે અમેરિકામાં હતા, નવા હિપ્પીઝ હિપ્પીઝ એમની પાસે આવ્યા હતા, ત્યારે હિપ્પીઝ બહુ જ નશો કરતા ને, ઇન્ટોક્સિકેશન કરતા. તો એ ઇન્ટોક્સિકેશન વખતે એમને હિપ્પીઝને પ્રભુપાદે પૂછ્યું કે તમે આ શું કામ કરો છો? તો કે વી વોન્ટ ટુ સ્ટે હાઈ. તો પ્રભુપાદ કે આઈ વિલ ગીવ યુ સમથિંગ ડ્યુ ટુ વિચ યુ વિલ ફોરએવર સ્ટે હાઈ. હંમેશા માટે તમે ઊંચા એમાં ભાવમાં રહેશો. તો દેટ ઇઝ વોટ ઇઝ કૃષ્ણ કોન્શિયસનેસ. અને આગળ પણ આપણે આવશે કેવી રીતે આપણે વી રિમેન સ્ટે હાઈ. તો કર્મયોગ જે છે એ કર્મ સંન્યાસ કરતા બહેતર છે. અને અહીંયા આગળ પ્રભુપાદ કે છે, અર્જુનના જે શબ્દો છે કે ભીખ માગીને જીવવું વધુ સારું રહેશે, તો એને કૃષ્ણજી ચોક્કસ ના પાડે છે. નો, નોટ, ધેટ ઇઝ નોટ ડન. જ્યાં છો ધ્યાને સ્થિતા, ત્યાં રહીને જે કર્મ છે એ કર્મ કરવાનું છે. યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. સફળતા કે નિષ્ફળતા પ્રત્યેની તમામ આસક્તિનો ત્યાગ કરીને કર્તવ્ય બજાવો. બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે અર્જુનના દ્વારા આપણે બધાને કહે છે કે આપણે સક્સેસ ફેલ્યુઅર જે છે લાઈફમાં એને સાઈડમાં મૂકી દેવી જોઈએ, અને જસ્ટ વી હેવ ટુ ડુ વોટ અવર ગુરુ હેઝ ટોલ્ડ, વોટ પ્રભુપાદ હેઝ ટોલ્ડ, વોટ કૃષ્ણ હેઝ ટોલ્ડ, રાઈટ? ઇફ વી સિમ્પલી ડુ ધેટ, ઇટ ઇઝ સો સિમ્પલ ટુ ગેટ પરફેક્શન ઇન લાઈફ. અને 5.2 બહુ ક્લિયરલી ભગવાને કીધું કે ભક્તિમય સેવામાં કામ કરવું એ સંન્યાસી બની જવા કરતા બહુ સારું છે. એટલે આપણા બધા ગૃહસ્થો માટે આ મેઇન વસ્તુ છે, રાઈટ? આપણે બધા ગૃહસ્થ છીએ અને આપણને એમ થાય કે આ દાખલા તરીકે આપણું ઇસ્કોન નંતુર મંગલુરુનું મંદિર જોઈએ તો 12 સંન્યાસીઓ છે, 12 જણા પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરીને ફૂલ ટાઈમ ડિવોટેડ હે. અને આપણને એમ થાય કે ઓહો કેટલા બધા ભાગ્યશાળી છે, એમને 24 કલાકમાંથી 24 કલાક સેવા મળે છે, રાઈટ? ઊંઘતા હોય તો પણ એમને એમ હોય કે આ સેવા કરવાની છે. કેટલા બધા ભાગ્યશાળી. પણ એવરીબડી કેન નોટ ડુ ધેટ, રાઈટ? યુ એન્ડ મી કેન નોટ ડુ ધેટ. બટ આપણે જ્યાં છીએ ત્યાં આગળ બધું જ કામ ભગવાન માટે કરીએ, ધેટ ઇઝ ઇનફ, ધેટ ઇઝ સફિશિયન્ટ, રાઈટ? This exercise we did last time, so we will not do this time.
અને this is the last exercise of today. We will have 5 minutes and we will have 5 groups. Let's see how to make this. દરેક જણાએ એક એક જે છે એ શ્લોકા લેવાનો છે, રાઈટ. પહેલું ગ્રુપ છે હું અહીંયા મૂકી દઉં છું. પહેલા ગ્રુપે બીજા અધ્યાયનો 60મો ને 61મો શ્લોક, બીજાએ 62મો ને 63મો, ત્રીજાએ 67 ને 68, ત્રીજાએ ચોથો ને 5મો ત્રીજા અધ્યાયનો, અને પાંચમા ગ્રુપે ત્રીજા અધ્યાયનો 6ઠ્ઠો ને 8, 6ઠ્ઠો 7મો 8મો એવી રીતે લેવાના છે. અને તમારે શ્લોકમાંથી આ જે આપણી થીમ છે કે કર્મયોગ બહેતર કે કર્મ સંન્યાસ બહેતર, એ થીમ ઉપરનું ઇન્ફોર્મેશન લઈ, એનાલોજીસ હોય તો એનાલોજીસ, અને એની અધર ગુડ બેકઅપ ફ્રોમ અધર શાસ્ત્રાસ જે પ્રભુપાદે કોટ કર્યા હોય તો એ લઈને તમારે પ્રેઝન્ટ કરવાનું છે. ઇટ ઇઝ ઓનલી આઈ થિંક ઇટ વિલ બી 5 minute exercise and we will gather again. And I will just make a group. Is it clear? તમારે આનો ભાવાર્થમાંથી important points કાઢવાના છે અને we have to discuss, and one person will come here and he will what you say, he will represent the other team. Okay, so let's 4 room જ રાખીએ. I think within 12 it is sufficient. Okay, so we'll go live. Is it clear? હા પ્રભુ, 11 શ્લોક છે ટોટલ અને આપણે 11 જણા છીએ તો એવી રીતે. પણ this is a group exercise. Okay. So I have to follow that type of exercise. So you can internally decide. When you gather, you can distribute internally. So that you can do it faster. દાખલા કે ટીમમાં 2 જણા હોય તો એક એક શ્લોક લઈ રાખે છે. Is that all right? Yes, bro. Okay, chalo. It's 5 minutes. We'll gather again.
યસ. પ્રભુ પેલું પછી અસાઇનમેન્ટ વાળું છે ને, એ પણ આપણે આજે એકવાર એક્સપ્લેન કરી દેશું થોડું. Yeah. Good point. We should explain it because then. ફર્સ્ટ ટાઈમ છે ને એટલે જરા એક્સપ્લેન કરવું પડશે પછી વાંધો. Yeah. You will explain? તમે કરજો ને પ્રભુ, તો મારે પણ હજી ફર્સ્ટ ટાઈમ જ છે એટલે. મેં એન્ડ મીટિંગ નું તો બટન દબાવી દીધું છે. વિધિન 1 minute people should be back. ચર્ચા ચાલુ છે હજી એવું લાગે છે. યસ. Still some meeting rooms have very deep discussion. અથવા એમના ભાવાર્થ લાંબા હશે એવું હોઈ શકે. અમારું તો એક પેજમાં કમ્પ્લીટ થઈ જતું હતું. Good. Okay. Still 4 more people, 5 more people to join back. Breakout rooms. So still there. Why they are not joining? Almost everybody is there. One person is. Yes. Maybe he or she must be joining back. Okay. ચાલો આ વખતે રૂમ નંબર 4 થી ચાલુ કરીએ. The last room. Yes. છેલ્લો રૂમ કોનો હતો? I think સીમા માતાજી. કીર્તિ પ્રભુ. કીર્તિ પ્રભુ તમે બોલો છો ને? બોલો. ગ્રુપમાંથી એટલે ધેટ્સ ઓલ રાઈટ. બોલો ચાલો, જેને પણ નક્કી કર્યું હોય બોલી નાખો, નો પ્રોબ્લેમ. અમારું 4 નંબરનું ગ્રુપ હતું પ્રભુજી, 4, ચોથો ને 5મો શ્લોક 3.4 અને 3.5. હા બોલો. હા એટલે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આમાં કેવું છે, જે ભૌતિક જીવનની અંદર જે વ્યક્તિ હોય છે તો એને એ ત્રિગુણી માયાની અંદર અટવાયેલો હોય છે. અને ત્રિગુણી માયાને લીધે કેવું છે કે એ ભગવાન વિશે જાણીને તો પહેલા કેવું છે, એને હૃદયની શુદ્ધિ માટે એને નિયત કર્મો કરવા જોઈએ, બરાબર ને? કે પ્રભુ ભાવનાની અંદર આવવા માટે જે કર્મો છે એ કર્મો ત્યાગીને તો ધીરે ધીરે કેવું છે, એ કર્મ કરતો જઈને એમના જે હૃદયની શુદ્ધિ કરશે અને એ કૃષ્ણ ભાવનાની અંદર આવવાનો પછી પ્રયત્ન કરશે. કેમ કે જો પહેલો એ શુદ્ધિ, જે હૃદયની શુદ્ધિ વગર એ બધું ભગવાનને એમ સમજવું શક્ય જ નથી, બરાબર? અને એવી રીતે જો એને સંન્યાસ લેવો હોય તો પહેલા કેવું છે, એને પોતાની શુદ્ધિ કરવી પડશે. અને આગળ કેવું છે, એ પોતાના કર્મોનો ત્યાગ ના કરી શકે અને એને નિયત કર્મો કર્યા કરે છે. અને જે બીજા કર્મયોગની અંદર જે ભક્તિઓ છે એની અંદર કેવું છે, ઓલરેડી કૃષ્ણ ભાવનામૃતની અંદર હોય છે. તો કેવું છે, એ કોઈ બી કર્મ છે ભગવાનને સેન્ટરમાં રાખીને કરતા હોય છે. એટલે એમને મીન્સ એ માટે યોગ્ય છે. એટલા માટે કેવું છે, જ્યાં સુધી એ જે ભૌતિક જગતની જે વ્યક્તિ છે, જ્યાં સુધી એ જે પોતાના હૃદયને, મનને ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટેની જે કંટ્રોલ કરવા માટે જે કર્મ ના કરે ત્યાં સુધી એને એ પોતે સંન્યાસ ના લઈ શકે અને પોતાના વિચારો યાની કે ભક્તિમાં ના લગાવી છે. એટલા માટે કેવું કહેવામાં આવે છે કે જે તો એને કેવું છે, એ જો કૃષ્ણ ભાવનાની અંદર આવી જાય એ વ્યક્તિ, તો પછી એ બધું જ ભગવાન માટેની જે ભગવાનની પોતાની ઇન્દ્રિયોને ન સંતોષાતા ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવાનો પ્રયત્ન કરે અને એ રીતે સંતોષ એની અંદર પોતાનો શુદ્ધતા આવે
અને ભગવાનમાં એનું મન લાગે અને પછી એ પોતે ભગવાનને મીન્સ પામી શકે, ભગવાનના ધામને પામી શકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. સો આ ત્રીજા અધ્યાયનો જે ચોથો ને પાંચમો શ્લોક છે એમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે વ્યક્તિ જે કોઈ પણ પરિસ્થિતિમાં છે એના સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ માટે પરિસ્થિતિમાં મૂકેલી છે. એટલે આપણે જેવી રીતે કહે છે ને કે કોઈને જે કોઈ લોકોને ખબર ના પડતી હોય એને પછી અને આપણને લાગે કે એ સ્વીકારી પણ શકે એવા મોડમાં પણ નથી અત્યારે, એટલી બી મેચ્યોરિટી નથી કે કૃષ્ણ ભાવનામૃતને સ્વીકારી શકે. then you have to do only you can ignore him or her. Otherwise તમે એને ટ્રાય કરો છતાં પણ એની એ લેવલ જ ના આવ્યું હોય, એના ભાગ્ય ખુલ્યું જ ના હોય ત્યારે, રાઈટ? તો દેન ઉલટું તમે કહો તો એ તમારી એનવી કરે અથવા તો તમારા પ્રત્યે અગ્રેસિવ બની જાય, રાઈટ? એટલે એટ ધેટ પોઈન્ટ યુ હેવ ટુ લીવ એન્ડ દેન વેન ઓપોર્ચ્યુનિટી ટાઈમ કમ્સ, લાઈક એક બહુ સરસ પ્રસંગ આપણને ભાગવતમાં આવે છે. વિદુરજી છે ને, વિદુરજી આખું જીવન પ્રયત્ન કર્યો છે કે ધૃતરાષ્ટ્રને સારા રસ્તે લઈ આવે, રાઈટ? ટાઈમ એન્ડ અગેન હી હેઝ ટ્રાઈડ બટ ઇટ ડિડન્ટ હેપન. પણ પછી જયારે યુદ્ધ હારી ગયા અને છતાંય ધૃતરાષ્ટ્ર પાંડવોની જોડે જાણે હું જ રાજા છું એમ લઈને રહેતો હતો, ત્યારે પછી છેલ્લો હથોડો મારવા માટે ફરીથી આવે છે વિદુરજી. એ તો પોતે બધું છોડીને ચૂક્યા હોય છે પણ છતાંય પાછા આવે છે અને પછી એને સમજાવે છે કે તું કોના નાખેલા ટુકડા ખાય છે, કે લાઈક એક કૂતરો જેવી રીતે એના માલિકને ખાય એવી રીતે તું પેલા ભીમના નાખેલા ટુકડા ઉપર તું નભે છે કે આ તમારું જીવન છે કે, અને હવે તો તમે મૃત્યુને નજીક આવી ગયા અને હજી તમે આ રીતે સાહેબીમાં જીવવા માંગો છો, નફરત નથી થતી તમને, આમ તેમ બધું કહીને એમને જબરજસ્ત વૈરાગ્ય લાવે છે. રાતોરાત યુધિષ્ઠિરને કયા વગર બધા નીકળી જાય છે, રાઈટ? એટલે ધ પોઈન્ટ ઇઝ કે રાઈટ મોમેન્ટ પર કોઈને કહેવું. અધરવાઇઝ એ સમજવું કે બધા જે છે એ જે કે પણ સુખ દુઃખ ભોગવી રહ્યા છે એ એના પ્યોરિફિકેશન માટે છે, રાઈટ? એટલે એવરીબડી ઇઝ પાસિંગ થ્રુ ધેટ પ્યોરિફિકેશન પ્રોસેસ ડ્યુ ટુ વિચ હી વિલ બીકમ સ્પિરિચ્યુઅલાઇઝ, રાઈટ? એટલે એ બહુ મહત્વનો પોઈન્ટ છે. અને બીજું એક અહીંયા આગળ શ્રીમદ ભાગવતમનો શ્લોક અહીંયા આગળ રિફર કર્યો છે. ત્યક્ત્વા સ્વધર્મમ ચરણામ્બુજમ હરેર ભજન અપક્વો તા પતેત તતો યદિ યત્ર ક્વ વભદ્રમ અભુત અમુષ્ય કિમ કો વાર્તા આપતો ભજતમ સ્વધર્મ. એટલે કે કોઈ પણ વ્યક્તિ જયારે કૃષ્ણ કોન્શિયસનેસને ગ્રહણ કરે છે ત્યારે પછી એને જેને કહેવાય ને કે બીજા કોઈ રીતે કાર્ય કરતો હોય કે ના કરતો હોય, શાસ્ત્રમાં લખ્યું હોય ફરજો બજાવતો હોય કે ના બજાવતો હોય. કારણ કે આપણે જન્મીએ ત્યારથી જ આપણને ઘણા બધા ઓબ્લિગેશન્સ હોય છે. ઋષિઓનું ઓબ્લિગેશન, એમને શાસ્ત્રો આપ્યા, સમાજનું ઓબ્લિગેશન, આપણને વાતાવરણ આપ્યું, દેશનું ઓબ્લિગેશન કે આપણને સંરક્ષણ આપ્યું, માતા પિતાનું ઓબ્લિગેશન કે આ દેહ અને આત્મા આપ્યો. બધા ઓબ્લિગેશનમાં હોઈએ છીએ, એટલે બધા જ ઓબ્લિગેશન નિભાવવા પડે. પણ જેવી રીતે આપણે કૃષ્ણ ભક્તિમાં આગળ વધીએ then we become free, right? So very important. Thank you Prabhu. So next who was batch number or sorry group number 3? Yes. હરે કૃષ્ણ. Yes. હા, એટલે હું પાર્થ પ્રભુ અને જિગ્નેશ પ્રભુ હતા. એટલે અમારે 2.67 અને 68 શ્લોક હતો. એમાં પ્રભુપાદે ઇન્દ્રિયો ઉપર મન કેવી રીતે કેન્દ્રિત થાય છે એના ઉપર કહ્યું હતું. એટલે પ્રભુપાદે અનુવાદમાં જ કીધું છે કે જેમ પાણીમાંથી નૌકા પ્રબળ પવન દ્વારા ખેંચાઈ જાય છે એવી જ રીતે વિચારશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય તો તે મનુષ્યની બુદ્ધિને હરી લે છે. એટલે આપણે બધી જ ઇન્દ્રિયો ભગવાનની સેવામાં જ કાર્યરત કરવી જોઈએ. જો એ કાર્યરત ના હોય તો ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં નિમગ્ન રહેતી ઇન્દ્રિયો પૈકી એક ઇન્દ્રિય પણ ભક્તની આધ્યાત્મિક પ્રગતિના પથમાંથી વિચલિત કરી શકે છે. એટલે આમાં ભગવાન મહારાજ અમરીશનું ઉદાહરણ છે કે એમને એમની બધી જ ઇન્દ્રિયો ભગવાન કૃષ્ણની ભક્તિ માટે જ જોડી દીધી હતી. જ્યારે દુર્વાસા મુનિ આવે છે એમની પાસે ને 11 પારણા કરવા માટે ને ત્યારે એ પારણા કરી દે છે ને દુર્વાસા મુનિ એમના ઉપર ગુસ્સે થાય છે. ત્યારે દુર્વાસા મુનિ જે એક વારથી રાક્ષસ ઉત્પન્ન કરે છે ત્યારે અમરીશ મહારાજ હાથ જોડીને ભગવાનને એ જ કરે છે કે મેં એક દિવસ પણ જો તમારું નામ લેવામાં ભૂલ કરી હોય કે તો આ રાક્ષસ આનાથી મારું રક્ષણ થાય એમ. તો તરત જ સુદર્શન ચક્ર આવે છે અને એમનાથી રાક્ષસનું ગળું કાપી નાખે છે અને દુર્વાસા મુનિ પાસે પાછળ જાય છે. ત્યારે દુર્વાસા મુનિ બધે જ
શિવલોકમાં બ્રહ્મલોકમાં બધે જ જાય છે પણ કોઈ મદદ નથી કરતું. પણ જ્યારે વિષ્ણુ ભગવાન પાસે જાય છે ત્યારે વિષ્ણુ ભગવાન જ કહે છે કે આ હવે મારા હાથમાં નથી, આ હવે મારા ભક્તના હાથમાં જ છે. અને અમરીશ મહારાજ ચાહશે, એમની ઈચ્છા હશે તો જ એ રોકાઈ જશે. એટલે એ રીતે એ દુર્વાસા મુનિ પાછા અમરીશ મહારાજ પાસે આવે છે અને એમને બચાવે છે. પછી બીજામાં છે કે જો મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય તો એ બુદ્ધિ નિસંદેહ સ્થિર હોય છે. એટલે ભગવાનની દિવ્ય પ્રેમ પર સેવામાં સર્વ ઇન્દ્રિયોને જોડી દેવાથી મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિના આવેગોનું દમન કરી શકે છે. જેવી રીતે શત્રુઓનું દમન શ્રેષ્ઠ સેના દ્વારા કરી શકાય છે, તેવી રીતે ઇન્દ્રિયોનું દમન કોઈ માનવીય પ્રયાસ દ્વારા નહીં પરંતુ તેમને ભગવત સેવામાં સમર્પિત કરવાથી શક્ય બને છે. એટલે જો કૃષ્ણ ભાવનામૃત દ્વારા જ મનુષ્ય સ્થિર બુદ્ધિવાળો થઈ શકે અને તેને સદગુરુના આશ્રય આ કળાનો અભ્યાસ કરવો જોઈએ. તે સાધક અથવા મુક્તિ પામવા માટે સુપાત્ર અધિકારી કહેવાય છે. આમાં આપણે બિલ્વ મંગલ ઠાકોરનું ઉદાહરણ લઈ શકીએ કે જ્યારે ભક્ત હતા પણ પછી એ ખોટા માર્ગે જતા રહ્યા ચિંતામણી પાછળ, ત્યારે કષ્ટ વેઠીને એને મળવા જાય છે. ત્યારે ગુરુ આવીને એને કહે છે કે તું આમાં આટલું ચિત્ત રાખે છે, એના કરતા ભગવાનમાં ચિત્ત રાખે તો વધારે સારું. એટલે એ રીતે પછી એમનું આખું જીવન ડાયવર્ટ થઈ જાય છે અને વૃંદાવનમાં 700 વર્ષ રહીને કૃષ્ણ ભક્તિ ના ભજન જ ગાય છે. એટલે સદગુરુના આશ્રય જવું જોઈએ એ કે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, એમાં અમરીશ મહારાજનું જે ઉદાહરણ છે દેટ ઇઝ લિમિટેડ અપ ટુ એમને જે કવાઈ મને કૃષ્ણ પદાર વિંદ્યો જે એમને કીધું ને ત્યાં સુધીનું એમનું લિમિટેશન એ ઉદાહરણનું રાખી શકાય કે બધી જ ઇન્દ્રિયોને કેવી રીતે ભગવાનના એમાં પરોવી એ આપણને એમના ઉદાહરણમાંથી ખબર પડે. પછી જે બાકીની જે ઘટના છે that is more related to the offense and all these things. Yes, second example is very important કે ગુરુ કેવી રીતે આપણને જગાડે છે. એટલે that is very important. ગુરુ કરવાથી આપણે એટલી એશ્યોરન્સ મળે છે કે જો આપણે ગુરુને જે કમિટમેન્ટ આપ્યું એ આપણે ફોલો કરશું તો ગુરુ જે છે એ એમના કમિટમેન્ટ પ્રમાણે આપણને ધામમાં પહોંચાડીને જ રહેશે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અને દેટ વી મસ્ટ રિમેમ્બર. અધરવાઇઝ ઇન્દ્રિયોને સંયમ કરવું બહુ અઘરું છે પણ જ્યારે ગુરુના શરણે જઈએ ત્યારે આપણે મુક્તિના માર્ગે આગળ વધીએ છીએ અને then it becomes very easy to control the senses. Yes, next batch, next class, next group, sorry. હરે કૃષ્ણ પ્રભુજી. ગ્રુપ નંબર 2 એમાં હું આરતી માતાજી અને કેતન પ્રભુજી અમે ત્રણેયનું આ ગ્રુપ હતું ને અમને શ્લોક મળ્યા હતા 2.62 અને 2.63. તો આ બંને શ્લોકમાં ભગવાને જે કહ્યું છે કે ઇન્દ્રિય વિશેનું નિરંતર ચિંતન કરવાથી આપણને કામના આસક્તિ ઉત્પન્ન થાય છે એનામાં અને આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે. કામનાથી આપણને ક્રોધ થાય છે, કામના પૂરી ન થાય અને ક્રોધથી મોહ થાય છે. મોહથી આપણે બુદ્ધિ ભ્રષ્ટ થાય છે અને બુદ્ધિ ભ્રષ્ટ થવાથી મનુષ્ય પુનઃ સંસાર કૂપમાં ફસાઈ જાય છે. એવી રીતે ભગવાને કીધું છે. તો એની ઉપર જે આપણે ડિસ્કસ કર્યું છે અને પ્રભુપાદે જે આપ્યું છે કે કૃષ્ણ ભાવના પરાયણ જો આપણે નથી રહેતા તો કેવી રીતે આપણે એમાં ફસાઈ શકીએ છીએ. તો એના ઉદાહરણોમાં પ્રભુપાદે કીધું છે કે બ્રહ્માજી અને શિવજી પોતે પણ આથી એટલે કે નથી બચી શકતા તો બીજા દેવોનું તો શું કહેવું. એના ઉદાહરણમાં એક પાર્વતીજીનું આપ્યું છે પ્રભુપાદે ઉદાહરણ કે પાર્વતીજીએ જયારે આગ્રહ કર્યું હતું મહાદેવને અને એમણે એ સ્વીકારી કરી લીધું હતું ત્યારે કાર્તિકેયજીનો જન્મ થયું હતું. અને બીજું ઉદાહરણ જે આપ્યું છે એ આપ્યું છે હરિદાસ ઠાકોરજી. તો હરિદાસ ઠાકોરજી પણ જયારે યુવાન હતા ત્યારે માયાદેવીના અવતારે એમને પણ મોહિત કરવાનો પ્રયત્ન કર્યું હતું. પણ જે હરિદાસ ઠાકોર છે એ રોજની 192 માળા કરતા અને નિરંતર હરિનામનું જપ કરતા હતા. તો એના પ્રભાવને લીધે એ એમનાથી તરી શક્યા, એમાં ફસાયા નહીં અને એમણે ઉલટાનું એમનું પણ ઉદ્ધાર કર્યું. જે માયાદેવીના અવતાર એમની પાસે આવ્યા હતા એમને મોહિત કરવા, એમનું પણ એમણે ઉદ્ધાર કર્યો. અને 2.63 જે શ્રીલ રૂપ ગોસ્વામીજીનું ભક્તિ રસામૃત સિંધુ 1.2.258 નું ઉદાહરણ આપ્યું છે પ્રભુપાદે. પ્રાપંચિત્યા બુદ્ધયા હરિસંબંધી વસ્તુન મુમુક્ષુભિ પરિત્યાગો વૈરાગ્યમ ફલ્ગુ કથ્યતે. તો એમાં આ ઉદાહરણમાં એવું બતાવ્યું છે કે જે
જે ફલ્ગુ વૈરાગ્ય છે એના વિષયમાં કહેતા પ્રભુપાદે કહ્યું છે કે જે નિર્વિશેષવાદી છે, માયાવાદી છે, એમની માટે તો ભગવાન નિરાકાર છે. તો એ તો ભોગ લગાવવાનો તો કઈ સવાલ જ નથી આવતો. તો એ ભોગ લગાવીને એ પ્રસાદ આરોગવાનો એમને તો કઈ નથી, એટલે કે એમને કઈ એવું કઈ મોકો નથી મળતું. તો એ શું કરે છે કે સારા સારા જે ખાદ્ય પદાર્થો છે એનાથી એ દૂર રહેવાનો પ્રયત્ન કરે છે, જે નિર્વિશેષવાદી છે. અને એની ઉલટાનું આપણે જોઈએ તો કૃષ્ણ ભાવના પરાયણ જે છે, તો આપણે બધા શું કરીએ છીએ કે ભગવાનને પહેલા અર્પણ કરીએ છીએ, ભગવાનને ભોગ ધરાવીએ છીએ અને એનું પ્રસાદ રૂપે આપણે સેવન કરીએ છીએ. તો એ પ્રમાણે આપણે આપણી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં રાખી શકીએ છીએ, વ્યસ્ત કરી શકીએ છીએ. તો એવી રીતે જો આપણે જોઈએ તો આ બંને શ્લોકોના સમપમાં એવું કીધેલું છે કે કેવી રીતે આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય કામનામાં. જો આપણે કૃષ્ણ ભાવનામાં નથી જોડાયેલા તો નિરંતર કઈ ને કઈ ઇન્દ્રિય વિષયોમાં તો આપણે ફસવાના છીએ. જેવી રીતે બ્રહ્માજીને શિવજીનું પણ એક્ઝામ્પલ આપેલું હતું. તો આપણે તો ક્યાંય નથી, દેવ પણ એમાં દેવતાઓ આવી જાય છે, શિવજી બ્રહ્માજી આવી જાય છે, તો આપણે તો ક્યાંય નથી લાગતા. તો એમાં ફસાવાના તો પૂરેપૂરા ચાન્સીસ છે. તો કેવી રીતે આપણું પતન થઈ શકે છે. પણ જો આપણે કૃષ્ણ ભાવના પરાયણ છીએ, કૃષ્ણ ભાવનામૃતમાં છીએ, તો ઇન્દ્રિય નિગ્રહ કરીને અને ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવીને આપણે કેવી રીતે એનાથી નીકળી શકીએ છીએ. જેમ કહે છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એવી રીતે ક્રોધથી પણ આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. પણ જો કૃષ્ણ ભાવનામૃતમાં આપણે છીએ તો ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવવાથી આપણે એમાંથી પાર પડી શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, નાઇસ. યસ, સેમ મેસેજ છે અને બે ઉદાહરણ અલગ અલગ છે. હરિદાસ ઠાકુરનું ઉદાહરણ છે, શિવજીનું ઉદાહરણ છે. આ બધા ભગવાનના ભક્તો છે. એટલે શિવજીનું ઉદાહરણ, શિવજી યોગમાયામાં આવીને આપણા બધા માટે દાખલો બેસાડે છે. એટલે શિવજીને નીચા નથી આંકવાના કે સમજવાના, પણ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે એ લેવલ પર પણ લીલા કરીને સમજાવવામાં આવે છે કે આપણે કાંઈ નથી. એટલે વી આર જસ્ટ અંડર પ્રોટેક્શન ઓફ ગુરુ એન્ડ કૃષ્ણ અને પ્રભુપાદ. ધેન વી આર સેવ્ડ, અધરવાઇઝ વી આર નોટ સેવ્ડ. યસ, ધ ફર્સ્ટ ગ્રુપ. હરે કૃષ્ણ પ્રભુજી. અમારે ડિસાઇડ નથી થયું કોણ રિપ્રેઝન્ટ કરશે. ઓકે, તો કઈ કરો છો માતાજી તમે? કલ્પના માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી, અમારા ગ્રુપમાં હું અને દીપ્તિ માતાજી અને નિયતિ માતાજી હતા. અમારો શ્લોક નંબર છે 60 અને 61, 2.60 અને 61. 2.60 માં એવું અનુવાદ વાંચીને શરૂઆત કરીશ. હરે કૃષ્ણ. હે અર્જુન, ઇન્દ્રિયો એવી તો પ્રબળ અને વેગવાન હોય છે કે તેમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ તે બળપૂર્વક હારી રહી છે. તો શિલા પ્રભુપાદના ભાવાર્થ પરથી એમાં વિશ્વામિત્રજીનો ઉદાહરણ આપવામાં આવ્યું છે અને અમરીશ મહારાજનું પણ ઉદાહરણ આપવામાં આવ્યું છે કે એ લોકો એવા યોગીઓ હતા જે શાસ્ત્રનું જાણકાર હતા, પણ એ પણ ઇન્દ્રિયોનું કહેવાય છે કે એને કંટ્રોલ કરી નહોતા શકતા. ને એવા ભાવ સાથે એ રીતના અહીંયા આપવામાં આવે છે કે એ પોતાની ક્રોધથી જે કહેવાય કે થોડા સમય કહેવાય સમયનું કહેવાય કે એટલું એક સેકન્ડનું પણ ક્રોધ આપણો જે પણ આપણે શાસ્ત્રનું જ્ઞાન કર્યું હોય, લીધું હોય, એને પણ આપણું પતનનું માર્ગ બને છે. તો અહીંયા સરસ રીતે અહીંયા ભાવાર્થમાં પણ આપ્યું છે કે સંપૂર્ણ રીતે આપણે કૃષ્ણ ભાવના અમૃત કેવી રીતના થવું જોઈએ. અગર આપણે કૃષ્ણ ભાવના અમૃત નથી તો આપણા જીવનમાં એ કેવી રીતના આપણે કેટલું પણ જ્ઞાન લઈ લીધું હોય તો પણ એ આપણને એ કહેવાય કે પતનનું માર્ગ બને છે જો આપણે આપણા ઇન્દ્રિયોને વશમાં રાખી શકતા નથી. તો સંપૂર્ણ રીતે કૃષ્ણ ભાવના પરાયણ થયા વિના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખવા તે અત્યંત કપરું કાર્ય છે. મનથી કૃષ્ણ પારાયણ થયા વિના મનુષ્ય આવા દુન્વયી કાર્યોમાંથી નિવૃત્ત થઈ શકતો નથી. આ 2.60 નું ભાવાર્થમાંથી લીધું છે. અને 2.61 એવું છે કે કહેવાતા યોગીઓ કે જેઓ વિશ્વરૂપ ન હોય તેવા કશાકનું ધ્યાન ધરે છે, તેઓ માત્ર જાંજવાના જળની શોધમાં પોતાના સમયને વ્યર્થ ગુમાવે છે. આપણે કૃષ્ણ ભાવના પરાયણ થવું જોઈએ. પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે એકનિષ્ઠ થવું જોઈએ. સાચા યોગની એ જ ઉદ્દેશ છે. તો અને અહીંયા મત પર શબ્દનો પણ અત્યંત મહત્વ દર્શાવ્યો છે કે મનુષ્ય મત પર કેવી રીતે થઈ શકે તેનું વર્ણન મહારાજા અંબરીશના જીવનમાં દર્શાવ્યું છે.
મત પર પરંપરાના વિદ્વાન તથા આચાર્યશીલ બલદેવ વિદ્યાભૂષણ કહે છે કે મત ભક્તિ પ્રભાવેના સર્વેન્દ્રિય વિજય પૂર્વિકા સ્વાત્મ દ્રષ્ટિય સુલેભતી ભાવ. ઇન્દ્રિયોને માત્ર કૃષ્ણની ભક્તિમય સેવા દ્વારા જ પૂર્ણપરી વશમાં રાખી શકાય છે. તો હરે કૃષ્ણ પ્રભુજી. Krishna. Yes, thank you. Yes, it was verbatim. One important example, which was Yamunacharya ji, which was not covered. We must cover. JB example apya hoy that we must cover while we are narrating. Okay, so that is very important. Otherwise, all yes intent matpara shabd also very important, and that is covered. So very good. I think it was a good discussion and churning. It was the last part of the today's discussion. તો આજના જે 5 ટોપિક હતા કે કૃષ્ણના અર્જુનના પ્રશ્ન, કૃષ્ણના એના જવાબમાં કૃષ્ણજીના પ્રતિભાવો જે છે એની આપણે ઝાંખી જોઈ છે, અને આત્મ સાક્ષાત્કારિક વ્યક્તિ છે એના લક્ષણો જોયા છે, સુખ દુઃખને કેવી રીતે આપણે સહન કરવાનું છે એની પણ આપણે ચર્ચા કરી છે, અને કૃષ્ણ ભાવનામૃતમાં જ્યારે હાયર ટેસ્ટ મેળવીએ ત્યારે જે એને આપણે કેવી રીતે એનાથી આપણે જે લોઅર ટેસ્ટમાંથી બહાર આવી શકીએ એ આપણે જાણ્યું છે. સો ઓલ ઇન ઓલ કર્મયોગ જે છે એ કર્મ સંન્યાસ કરતા શ્રેષ્ઠ છે બધા જ, લગભગ બધા જ લોકો માટે. Until unless at early stage of life somebody can realize due to his past life he can realize that he can devote complete 100% life. Otherwise best is a karma yoga, right? So આપણી પોતાની જીવનમાં કેવી રીતે કર્મયોગનો આપણે એ કરી શકીએ એ આપણને અહીંયાથી જાણવા મળે છે. યસ, કોણે જેણે અત્યાર સુધી કાંઈ બોલ્યા નથી એવા કોઈ છે તો આ પ્રભુપાદનું લાસ્ટ સ્ટેટમેન્ટ વાંચી શકે છે. યસ, I think બધા જ બોલ્યા છે, but anyway, આરતીજી, can you read this? હું વાંચું પ્રભુજી? હા, વાંચો. તેથી યોગીઓ અને અન્ય પદ્ધતિઓ તેઓ બળ દ્વારા ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું હિમાલય જઈશ, હું આનાથી સુંદર સ્ત્રી જોઈશ નહીં, હું મારી આંખો બંધ કરીશ. આ બળવાન છે, તમે તમારી ઇન્દ્રિયોને નિયંત્રિત કરી શકતા નથી. ઘણા ઉદાહરણો છે. તમારે હિમાલય જવાની જરૂર નથી. તમે ફક્ત લોસ એન્જલસ શહેરમાં જ રહો છો અને કૃષ્ણને જોવા માટે તમારી આંખો રોકી રાખો છો. તમે હિમાલયમાં ગયેલા વ્યક્તિ કરતા વધુ છો. હરે કૃષ્ણ. યસ, નેક્સ્ટ વાંચો ને. તમે બીજી બધી બાબતો ભૂલી જશો. આ અમારી પ્રક્રિયા છે. તમારે તમારી સ્થિતિ બદલવાની જરૂર નથી. તમે ભગવદ ગીતા જેમ છે તેમ સાંભળવા માટે તમારા કાન લગાવો. તમે બધી બકવાસ ભૂલી જશો. તમે તમારી આંખોને કૃષ્ણની સુંદરતા જોવા માટે લગાવો છો. તમે તમારી જીભને કૃષ્ણ પ્રસાદનો સ્વાદ લેવા માટે લગાવો છો. આ મંદિરમાં આવવા માટે તમે તમારા પગ લગાવો. તમે કૃષ્ણ માટે કામ કરવા માટે તમારા હાથ જોડો. તમે તમારા નાકને કૃષ્ણને ચઢાવેલા ફૂલને સૂંઘવા માટે લગાવો છો. પછી તારી હોશ ક્યાં જશે? તે ચારે બાજુ મોહિત છે. સંપૂર્ણતા નિશ્ચિત છે. તમારે તમારી ઇન્દ્રિયોને બળજબરીથી નિયંત્રિત કરવાની જરૂર નથી. જોશો નહીં, તે કરશો નહીં, તે કરશો નહીં. ના, તમારે સગાઈ બદલવી પડશે. ભગવદ ગીતા 2.62-72, લોસ એન્જલસ, ડિસેમ્બર 1968. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે એન્ગેજમેન્ટ ખાલી ચેન્જ કરવાની જરૂર છે, ડાયરેક્શન ચેન્જ કરવાની જરૂર છે. કૃષ્ણની ડાયરેક્શનમાં આગળ વધશું તો ચોક્કસ આપણે આનાથી આપણી જે બીજી બધી એન્ગેજમેન્ટથી ઓપોઝિટ ડાયરેક્શનમાં જશું અને એનાથી આપણે બહુ જ સફળતાપૂર્વક આપણા જીવનનું ધ્યેય પ્રાપ્ત કરી શકીશું. વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે and I request all teachers to continue because we will have a meeting. Aarti Mehtaji also should continue because there will be a small discussion. Yeah. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण. Hare Krishna. Yeah. We'll have some discussion among teachers about next batch and other